भवसंभवभीतिभेदनं सुखसंपत्करुणानिकेतनं व्रतदानतपक्रियाफलं सहजानंद गुरुं भजे सदा। वर्णिवेश रमणीय दर्शनं मंदहास रुचिरा ननाम पूजिता सुर नरोत्तमेर मुदा धर्मनंदन महं विचिन्तये। हे अंतर्यामी सुखकारी हरि गर्व गंजन गोविंद सुख तमारो आप जो मारा स्वामी सहजानंद। हे पातलियावर श्री हरि आनंददाई मारा श्याम राज दे रटन करो तारू हे मारा घन श्याम। दया दृष्टि राख जो प्रभु मारा गुना कर जो मार बालक जानी प्रभु तमारा ओमने कर जो हेते साथ। ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः श्री घनश्यामाय नमो नमः श्री हरे कृष्णाय नीलकंठाय सरजदासाय नमो नमः। बोलो स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। वाला वाला महाराज पूज्य वाला संतो अने आप सब वाला हरि भक्तों ने अति भाव थी जय श्री स्वामी नारायण। वाला भक्तों આજે ત્રીજ થઈ જોવાને કેટલા ઝડપથી દિવસો વ્યતીત થાય છે। હવે તો બસ ત્રણ દી રહ્યા વારે વારે આવું વાતાવરણ આવી શાંતિ આવો સમય ભગવાનમાં જોડાવાનો ભગવાનમાં તલ્લીન થવાનો મળતો નથી જીવનમાં। જેમ સિઝન હોય દિવાળીનો મહિનો હોય ત્યારે માણસ રાતદી કામ કરે છે રાતપાળીઓ ભરે છે હૂતા નથી એમ આ નવ દિવસ આપણે બરાબર ખેંચીને ભજન કરવું જોઈએ। પૈસા જેને કમાવા હોય એ કાળી મહેનત કરે છે મિનિટે મિનિટનો ખરેખરો ખ્યાલ રાખી કોઈ મિનિટ નહીં બગડવા દઈને તે લોકો પ્લાનિંગબદ્ધ ટાઈમ ટુ ટાઈમ કામ કરે છે।
તો આપણે કેમ ગાફલાઈ રાખીએ છીએ? શું આપણને ભગવાનના ભજનમાં, મહારાજની મૂર્તિમાં કોઈ સુખનો સ્વાદ છે જ નહીં? હાવ ફિક્કા અને લુખ્ખા માણસો છીએ. અઘરામાં અઘરું ભજન કરવું એ છે. ભગવાનમાં જોડાવું ને ભગવાનમાં વૃત્તિ રાખવી, એનાથી કોઈ વાત કઠણ નથી. પહેલું વચનામૃત, બીજું બધું હેલું છે. પહેલું તો પોતે ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવી, ભગવાનનું અખંડ ધ્યાન ધરવું, ભગવાનમય થઈ જવું, એ અઘરામાં અઘરું છે પોતાને માટે. અને પછી બીજાને ભગવાનના ભજનમાં જોડવા, મૂર્તિમાં જોડવા, એ કઠણ છે. બીજા નંબરનું કઠણ ભગવાનમાં જોડી દેવા, ભગવાનમાં ચડાવી દેવા, ભગવાનમાં ઉતારી દેવા, એ થાય એવું નથી. હા, માનમાં ચડાવી દેવા તો ચડાવી દેવાય, ખાનપાનમાં ચડાવી દેવાય, કોઈ અધિકારમાં, કોઈ મોટપમાં ચડાવી દેવાય ને, હારી પેઠ વખાણીને, બાહો થાબડીને. અને માણા એવી બધી પ્રવૃત્તિઓમાં તો હોંશે હોંશે ચડી જાય, કેમ જે એમાં તો માન મળે ને, ખાનપાન મળે. પણ ભગવાનની મૂર્તિમાં ચડી જવું ને, એ ભલભલા મરદથી થાય એમ નથી. મોટા મોટા દેવો ઈશ્વરોથી નથી થયું, એ માત્ર અક્ષરધામના મુક્તોથી જ થયું છે. અને એટલે જ એ લોકો મુક્ત થયા છે. અને આ આપણી શિબિર તો ભગવાનમય થવા માટેની છે. અહીં ભગવાન સિવાયનો બીજો કોઈ હવાદ નથી. ભગવાન ભજાય આપણાથી, અમારાથી, તમારાથી, મૂર્તિમય થઈ જવાય, બસ જીવન સફળ થયું. અવતાર આપણો છે ને, નિષ્ફળ ન ગયો કહેવાય. પરંતુ બીજી બધી વાતમાં તો અંતે બહુ દુઃખ છે. ભગવાનની દિવ્ય મૂર્તિ સિવાય ક્યાંય શાંતિ નથી. જીવ ભલે માને, ઘડી બે ઘડી એને આમ સારું લાગશે, પણ છેલ્લે રોવા સિવાય કાંઈ મળવાનું નથી. માટે ભજનનો આગ્રહ રાખવો અને રખાવવો એવી મારી તમને આજ્ઞા છે. ભજનનો આગ્રહ પોતે રાખવો અને બીજાને ભજનનો આગ્રહ રખાવવો. બીજું બધું સહેજે થાય, સહેજે થાય. આ તો બહુ આગ્રહ કરીને, ચીવટ રાખીને, ખરેખર ધ્યાન રાખીને કરશું ત્યારે માંડ થાય, કેમ જે આ બહુ કઠણ છે. આ એમનામ સહેજે એની મેળે નથી થતું. માટે આના માટે બહુ કડક થવું પડે છે, ત્યારે ભગવાનમાં જોડાઈ શકાય છે, લાગી શકાય છે. અને બીજો બધો તો આપણે રાગ છે, એટલે રાગ જેમાં હોય ને, એ અંતરસ્ફૂરણાથી એની મેળે મેળે દડ્યું જાય, ઓટોમેટિક થાય. અને પરમાત્માના સ્વરૂપમાં તો આપણે ગાઢ રાગ ઉત્પન્ન કરવાનો છે, પેદા કરવાનો છે. ભગવાનમાં ગાઢ રાગ, આસક્તિ, પ્રેમ કમાવાનો છે, છે નહીં. અને જો હોત ને તો અક્ષરધામમાં હોત. અહીં તો બીજે ક્યાંક રાગ હશે એટલે તો છીએ. હવે એ બધો રાગ ટાળી અને કેવળ મહારાજમાં જ આસક્તિ થાય એનો દાખલો કરીએ છીએ. અને સવારમાં જે કામ થાય એ કામ પછી ન થાય, માટે સવારમાં કરી લેવું જોઈએ. માટે વારે વારે કહેવું ન પડે, શિબિરનો હેતુ માર્યો જાય એનો કોઈ અર્થ નહીં. બીજી એક વાત ખાનગી કહી દઉં, ભગવાનમાં જોડવા છે ને જીવને, અને અમારે ભગવાનમાં જોડાવવું છે.
એટલે શિબિરને સ્મૂધલી એની મેળે ચાલવા દઈએ છીએ. એની સ્પેશિયલ આમંત્રણ પત્રિકા હું એટલે નથી બનાવતો કે આમંત્રણ પત્રિકા આપણે આપીએ એટલે એ માણસ આવે અને આપણે પછી થોડાક એને મહેમાનની જેમ થોડાક હાચવવા પડે. આપણે ટડકાવીને એને બરાબર તતડાવીને ભજનમાં ના લગાડી શકીએ. એટલે સહજાનંદ પ્રદીપમાં આપણે આમંત્રણ પત્રિકા છાપીએ છીએ જેની કોપીઓ બહુ ઝાઝા ઘરે જાય છે અને આમ તો આખી દુનિયાને ખબર છે કે દિવાળીએ ધનતેરસથી લાભ પાંચમ કુંડળમાં શિબિર થાય છે. ભજનનો અખાડો ઉતાવળીને કાંઠે હોય છે. જેને ભજન કરવું હોય એ માણસો આવી જાય. ભજનની ભૂખ લાગી હોય, અક્ષરધામમાં જવાનું, ભગવાનના સુખને પામવાનું જેના મનમાં હોય એને માટે આ મોકળું મેદાન છે. અને હમણે મોટા મોટા માણસોને આમંત્રણ કાર્ડ આપીએ અને થોડો આગ્રહ કરીએ, એક બે ફોન કરીએ તો ઘણાયને ઈચ્છા છે. જો એટલું જ્ઞાન સ્વામીને સંતો કરે તો અમારે કુંડળ શિબિરનો લાભ લેવો છે, પણ અમે નથી કરતા, ચાય નથી કરતા. કેમ જે રજોગુણી અને મોટા માણસો વ્યવહાર પ્રધાન બુદ્ધિ પ્રધાન હોય એ ભજનમાં ન જોડાઈ શકે, એનું કામ નથી. એટલે આપણે એને બધાને આગ્રહ કરીને લાવીએ તો આવે, બધા બેહે, બધા શિબિર શોભાવે, પણ પાછું છે ને આપણું ધાર્યું એ ન કરે, આપણી પાસે પાસે ધાર્યું કરાવે. તરત કે બોલો કેટલા રૂપિયા જોઈશ, પણ રોજ લાડવા મારા તરફથી જમાડો બધાને, એમ કે મરચા તળેલા રાખો, સમજ્યા, આ દૂધપાક કરો હું પૈસા આપી દઈશ, આજ મારા તરફથી ઉત્સવ કરો પૈસા હું આપી દઈશ. પૈસાનું જોર નકરું, પૈસાનું ભજન કરવાનું, ધ્યાન ધરવાનું, નિર્માની થવાનું, વર્તમાન પાળવાનું, નિર્વાસનિક થવાનું, ઠામુકું જોર નહીં, એના જીવમાં જ નહીં. એટલે વ્યવહારમાં ને સંસારમાં ને ધંધામાં ને લોકમાં ને પ્રતિષ્ઠામાં ને બહુ જે આમ બધા આમ જામી પડેલા હોય ને એના જીવ જેવા બધા દેવ જેવા બહુ રાગવાળા હોય. એટલે એ ભજન ન કરી શકે. માટે ચાય પૂજીને બહુ આગ્રહ કોઈને કરતા નથી. આ કોકની યારી હેત હોય તો કે કેલા શિબિરમાં આવતો હો, મજા આવે એવું એ હેત હોય તો. બાકી આ મોટો માણસ છે ને શિબિરમાં આવે તો કાંઈક આપણને આપે એવું તો આપણે કાંઈ છે નહીં. ભગવાનની દયાથી આજ ભગવાનના બધાય ભક્તો આર્થિક રીતે તો બહુ સુખી છે. આપણા વડવાઓ બધા સાસ રોટલો માંડ ખાવા મળતો ને ખાતા ને ભજન કરતા. આજ તો આપણે બધાને ઘેરે કાજુ બદામ પીસતા બધું છે. ભોગવિલાસની કોઈ તાણ નથી. હવે તો બધાને ઘેરે લાદીઓ નખાઈ ગઈ છે, પ્લાસ્ટર છે, સોફાને ખુરશીઓ છે, પંખા છે, ફ્રીજ છે, ઊભા રસોડાને ગેસ છે, કોઈ કઠણાઈ દેહને અભાગ્યા નથી. દેહના સુખ તો ભગવાને આપી દીધા, સૌને ઘેરે હિંડોળા છે, ખુડશ્યું છે, કાંઈ મોત નથી. પણ ભગવાન શ્રીહરિના સ્વરૂપમાં જોડાઈ શકાય એવી કોઈ વ્યવસ્થા નથી. કેમ જેટલા ભોગ વિલાસ ઇન્દ્રિયોના સુખ વધારે વધારે સુલભ થઈ અને પ્રાપ્ત થશે એમ એમ દેહમય જીવાશે, ભગવાનમય નહીં જીવાય, વિષયમય જીવાશે, ભજનમય નહીં જીવાય, ઇન્દ્રિયોના સુખમય જીવાશે,
મહારાજના સુખમય નહીં જીવાય, જગતના માન સન્માનમય જીવાશે, સંતો ભક્તોના હેતમય અમી ઝરણામાં નહીં જીવાય. આવો બધું થાય અને આ લોકની માન મોટપમાં રહેવાશે પણ ભગવાનના ધામમાં નહીં રહેવાય. અને ભગવાન ભજી ભજીને છે ને માન સન્માનને ઐશ્વર્યને એવું બધું મળશે, ઇન્દ્રલોક કે બ્રહ્મલોક કે બ્રહ્મા કે ઇન્દ્ર થાશું, પણ પરમાત્માના પરમચરણ સેવક ધામમાં નહીં થઈએ. માટે જાગવું જરૂરી છે. અદ્ભુત અદ્ભુત અવસર ભગવાને આપ્યો છે, આવો મોકો વારે વારે મળે નહીં, માટે આપણે જાગવું જોઈએ. મહારાજ બહુ રાજી છે. ભજન ભક્તિ આપણને કરવાનો પરમેશ્વરે ચાન્સ આપ્યો છે, માટે કરી લેવી જોઈએ. આવો અવતાર આપ્યો છે, ખાવા રોટલો આપ્યો છે, રહેવા ઓટલો આપ્યો છે, પહેરવા કપડાં આપ્યા છે, ભજન કરવા માટે આંખો જીભ નાક કાન હાથ પગ ભગવાને આપ્યા છે, અને વળી ભજન કરાવે વઢી ટડકાવીને ટોકીને એવા સાધુનું મંડળ તમને આપ્યું છે. વળી ભગવાનનું ભજન શાંતિથી થાય એવો ઉતાવળી નદીનો કિનારો આપ્યો છે. શું નથી મહારાજે આપ્યું! અને હવે થોડાક વહેલા ઉઠી ટાઈમ ટુ ટાઈમ કાળજી રાખી અને પ્રોગ્રામો એટેન્ડ ના કરીએ, આરતીઓ એટેન્ડ ના કરીએ, સ્તુતિ પ્રાર્થના ધૂન ભજનને પ્રભાતિયા કીર્તનમાં બરાબર પલોઠી વાળીને અંધારું હોય ત્યાં જ બેસી ના જઈએ તો આપણે છીએ કઈ જાતના? કેવા છીએ આપણે? શું કરવું છે આપણે? એટલે આ ઘરે જઈને તો તમે કોઈ કાંઈ બે બે કલાક પલોઠી વાળીને ભજન ધોઈને કીર્તન કરવાના નથી, એને મને ખાતરી છે. આય હવની હારે હારે થાય એવું છે. તો આય ઉતારામાં ઉતારામાં ફાંફા ફાંદ્યા કરે, રખડ્યા કરે, વાતું કર્યા કરે, કાંઈ ઉતાવળ નહીં, એમ કોઈ ચિંતા નહીં, કાંઈ ખબર નહીં શું કરવા આવ્યા છીએ. તે મળામથી આમ પટલાય કરે. અભ્યાસ કર્યા વગર તો કાંઈ ભગવાનમાં જોડાવાતું નથી, અભ્યાસ કર્યા વગર ભગવાનમાં હેતય થતું નથી. દાન દેનારા ભગવાનને, ધન દેનારા તો બહુ ભક્તો છે, પણ પરમાત્માને મન દેનારા નથી. ભગવાનને માન દેનારા બહુ છે, પણ પરમાત્માને આત્મા દેનારા કોઈ નથી. ભગવાન માગે છે આપણો આત્મા, બીજું બધું તો છે ને પરમેશ્વરનું વગર કીધે છે. આપણે અમથે અમથા ભગવાનની વસ્તુના મફતિયા માલિક થઈને બેસી ગયા છીએ, એનું એને આપીએ છીએ, એનું પાછું વાછું ગૌરવ લઈએ છીએ કે મેં સેવા કરી, મેં આમ કર્યું. મૂર્ખાઈ તો કાંઈ આપણી ઓછી નથી. આ તો ભગવાનનું બહુ મોટું પેટને તે આપણું બધું માફ કરે છે. બાકી તો માફઈ થાય એવા આપણા ગુના નથી. ભજન કરવા આવ્યા છીએ તો અખંડ ભગવાનનું ભજન થાય એમ દાખલો થાય ત્યારે ભગવાન રાજી થાય. એકાબીજાને એકાબીજાએ ચેતાવવા અને ભગવાનમાં જોડવા એવી અમારી વિનંતી છે. પ્રાણ પ્યારા પ્રભુ તો એનામાં અખંડ મન રાખશું, બધાયના દાસ ચાશું ત્યારે જ રાજી થવાના છે. બીજી કોઈ વાતે ભગવાન એવા તો રાજી નથી જ.
ભગવાનમાં આપણો હાથમાં આપણે આપી દેવો અને સંપૂર્ણ ભગવાનના દાસ થઈ જવું, એનાથી ભગવાન જેવા રાજી છે એવા બીજી કોઈ વાતથી રાજી નથી. અને એનાથી જેવા સુખી થવાય છે એવા બીજા કોઈ વાતથી જીવોથી સુખી થવાતું જ નથી. દાસને કોઈ દિવસ દુઃખ જ નથી. દાસનો દાસ સદાય સુખી છે, સદાય સુખી આ લોકમાં અને ધામમાં. અને દાસ એને જ કહેવાય જે સ્વામીની આજ્ઞાનું પાલન કરે. આજ્ઞા જે ન પાળે, જેને આજ્ઞામાં ખટકો ન હોય, એ દાસ જ નથી. એને કાંઈ ખ્યાલ જ નથી. આપણે ભગવાનના ભક્તના દાસ થવું, દાસના દાસ ઉપર જેવો મહારાજનો રાજીપો છે એવો દાસ ઉપર નથી. દાસાનો દાસ ઉપર જેવો ભગવાનનો રાજીપો છે એવો દાસ ઉપર નથી. દાસાનો દાસ જેવો સુખી છે ને એવો દાસ નથી. માટે ભગવાનની અને આપણી વચ્ચે કોઈકને હંમેશા રાખવા છેલ્લા શ્વાસ સુધી, એવી મારી વિનંતી છે ભગવાનની અને આપણી વચ્ચે છેલ્લા શ્વાસ સુધી કોઈકને રાખવા, વચ્ચેથી કાઢી ન નાખવા. ક્યારેક નડતા હોય એવું ભલ લાગે, પણ એમાં જ આપણું ભલું છે. સીધા ભગવાનને સાથે દાસપણું કરવા જઈશું ને તો ભગવાન તો એવા છે ને, એમની લીલા, એમની રમત, એમની વાત, એમનું જીવન, એમની મોટાઈ, એમનું ઐશ્વર્ય, એમાં આપણે ખોવાઈ જઈએ એમ છે. માટે મહારાજની અને આપણી વચ્ચે એક જણાને રાખવા કે જે છે ને ભગવાનનું બધું પ્રતાપ, મોટપ, ઐશ્વર્ય એને આપણને સમજાવે કે આ મહારાજનું આમ કેવું થાય છે. બટ જોજે, નહીંતર મહારાજમાં તો આપણે ભૂલા જ પડી. ભગવાન તો ભલભલાને ભૂલા પડે. ભાગવત ભક્ત છે ને એ જ ભગવાન શ્રીહરિની જેમ છે એમ વાત સમજી શકે હો. અને એને એના માટેની વાત સમજવી હોય તો પાછું એને ભગવાનને પોતાની વચ્ચે પાછું કોકને રાખવા પડે. એટલે ભગવાન છે ને વચ્ચેવાળા હારે જ હરખી વાત કરીને આપણને હરખું સમજાવે છે. ડાયરેક્ટ કોઈ ભગવાન પાસે જાય તો એ હરખી વાત કરતા નથી, એને ટલ્લે સડાવી દે છે. એટલે બધાયને વચ્ચે કોકને રાખવા પડે. આપણે જેને વચ્ચે રાખ્યા હોય ને એને પાછું કોક વચ્ચે હોય એ ડાયરેક્ટ ન હોય. અને એણે જેને વચ્ચે રાખ્યા હોય એને પાછું કોક વચ્ચે હોય એ એમ જ હોય, હાંકળ એમ જ છે, એનું ઉલ્લંઘન કરાય જ નહીં, નહીતર થાપ ખાઈ જવાય. અને જેમ જેમ ભગવાનને માર્ગે જીવ આગળ વધતો જાય, ભજન કરતો જાય, ઊંચી પદવી પરમાત્માનું સાનિધ્ય જેમ જેમ પામતો જાય, તેમ તેમ જીવને એનું થોડું ઘણું માન આવે છે. ભગવાન પાછું એ માન હરી લે છે, વળી એને જ્ઞાન થાય ને ભાન થાય, પાછો નિર્માની થાય ને વળી ભજન કરે.
વળી પાછો આગળ જાય તો વળી પાછું ઊંચું પદને ઊંચું માનને ઊંચો ભગવાનનો પ્રેમને જાજુ ભગવાનનું સુખ ને એવું બધું મળે ને તે પાછું એમ થઈ જાય. વળી ભગવાન પાછું કાંઈક પરચો દે, કાંઈક નમણામ નાખે, કાંઈક ભૂલ પડાવે, કાંઈક રોવડાવે, ટલે સડાવે, પાછું ભાન પડે કે ભૂલ થઈ, વળી નિર્માની થાય, વળી પાછો આગળ જાય. વળી આગળ જતા જતા બહુ સેવાને બહુ ભજનને બહુ ભગવાનમાં હેત થાય ને બહુ મહારાજનું સુખ આવે ને ભગવાન બહુ એને હેતને લાડ લડાવે ને ધાર્યા સંકલ્પ સિદ્ધ કરે ને નો નમતા હોય એવા માણસો માફી માગીને નમવા માંડે, વર્ષોના વેર મટી જાય, ધાર્યા બારીની સફળતાઓ મળે, પાછું એમ થઈ જાય કે હવે તો ભગવાન મારે વશ થઈ ગયા છે. પાછા ભગવાન નમણામ દે, ન ધારી હોય એવી ભૂલ થાય. આ આધ્યાત્મિક માર્ગ છે, આવું ભગવાન ક્રિયા જ કરે. અને પછી પાછું આપણે જેને ન નમવા ધાર્યું હોય એને નમવું પડે ને એના પગ પકડવા પડે ને પાછું રોવું પડે ને પાછું બધું સસુરિયું થઈ જાય. વળી પાછું આગળ વધવાનું, આવા બધા પ્રોગ્રામો ને પ્રોસેસો ઠેઠ સુધી હાલવાના. માટે જો થોડું જ્ઞાન હોય અને થોડીક સમજણને સારા ઠરાવો કર્યા હોય પવિત્ર ભૂમિમાં બેસીને સંતોની સાનિધ્યે, તો ઓછો વાંધો આવે, અથવા તો વાંધો આવે પણ એમાંથી નીકળી શકાય એમ. બોલું તો મરાઈ જવાય, ઠામુકા ખલાસ થઈ જવાય. હા, આ માંદા પડી પણ પાછા હાજા થઈ જાય. ઓલું તો એમના મંદવાડમાં પછી ઉકલી જવાય ને હાજા થવાનું જ ન રહે. માટે વાલા ભક્તો, આ સવારના ચિંતનની વાતો ભગવાનને પામતા સુધીમાં બહુ જ બધી કામની છે. અને તમને બધાને બે હાથ જોડીને વિનંતી, વહેલા ઉઠીને ભજનમાં આવી જજો. હવે મા બાપ મોડું ન કરતા, મારા ઉપર દયા દ્રષ્ટિ રાખજો, કારણ કે મારે સવારમાં ભજન કરવાનું હોય એમાં આ બધું ગડબડ હાલતું હોય એમાં મારે પાછું આ બધી પંચાયતમાં પડવું પડે. એટલે તમે તો ભજન કરતા નથી પણ મારું ભજન બગાડો છો. અને શ્રદ્ધા ભજનમાં જેને થઈ રહ્યો એને વ્યૂ જાવ ઠેલો લઈને, કોઈ ફોર્સ કોઈ આગ્રહ આપણે કરતા નથી. સમજાણું? કારણ કે એમ કરવામાં તો આખી લાઈન ફરી જાય છે માળી. ભગવાનમાં ડૂબું ડૂબાડવાનું પડ્યું રહેશે અને સત્સંગમાં ઉપસવું ઉપસાવડાવવાનું થરું થઈ જાય છે. આખી ઊંધી ચકડી ફરવા માંડે. અને એટલા માટે ખરેખરા બ્રહ્મ સ્વરૂપ હોય, ભગવાનમય જીવન જીવતા હોય અને જેને જગતની મોટપ કડવી ઝેર જેવી લાગતી હોય, જે માણા પાછો ભાગતો હોય, સમજ્યા, પકડીને મોર લાવવાનું ભાગે કે મને મોર બેહવું નથી, મારે પ્રવચન કરવું નથી, મારું નામ ક્યાંય લેતા નહીં, ભૂલે બાપા, એવા જે બધા ભક્તો હોય એમની હારે હાચું હેત કરવું, જેમને મોટપ ગમતી હોય, જેના મનમાં એવા સંકલ્પો થતા હોય કે આપણને કેમ અહીંયા આગળ બેહાડ્યા નહીં, આપણને કેમ કાંઈ નામ લઈને બોલાવ્યા નહીં, આપણને કેમ આવો હારો ઉતારો નહીં, આપણને કેમ આટલી બધી સેવા અને દાન છે તોય કાંઈ આમ જોઈએ એવું હરખું આપણને જ્યાં ખંજોળી આવતી હોય ને હાથ ફેરવીને ખંજોળી નથી દેતા બરાબર. હજી શું આપણી કોઈ કદર ને કોઈ આપણા પ્રત્યે આ લોકોને કાંઈ ભાવ લાગતો નથી? ઠીક મારા ભાઈ, ઓલા તો કેટલા આપણને વખાણે, કેટલા હાચવે, કેટલા મોર બિહારે, કેવા લટુડા પટોડા કરીને પગમાં પડે છે. સાચા સાધુ તો એને કહેવાય, આપણી કેટલી કદર, કેટલું આપણામાં હેત રાખે છે. હવે તો આપણે ન્યાસ જવું છે.
એની પોતાની ગાડીમાં સ્વામીજી આપણને ફેરવે પડખે બેહાડીને. આ તો ભાઈ મારા કોઈ ધ્યાન જ દેતા નથી. આમ થાય મનમાં, અને મારા ભાઈ માનમાં કોણ ન લેવાય જાય. માન જ્યાં મળવા માંડે ત્યાં માણા વયો જ જાય ને, સમજાણું. એમાં મુખ્ય સ્વામી હોય પડખે બિહારીને એની ગાડીમાં ફેરવે તો કોણ આવી રહે. હું તો કોઈ દી ન બિહાડું મારી ગાડીમાં કોઈને, મને તો એ ફાવે જ નહીં. મહારાજ મહારાજ કરી, બાકી હો હોની રીતે ભજન કરો. હો વહેલો આવે પાર, ભગવાન તરફ હાલ્યા જઈએ છીએ, ભજન કરીએ છીએ. જેને સારું લાગે ને જેને ફાવે એ અમારી ભેગા હાલવા માંડે ને ભેગા ભજન કરવા માંડે. બોલો, અમારે મહારાજ પાસે જવું છે, જેને આવવું હોય એ ભેગા ભેગા માંડો હાલવા. અમે કંઈ ઉપાડીએ યાર તમને, એટલું બધું સામર્થ્ય ન મળે. કોઈક એવા મોટા સમર્થની વાત જુદી છે. હા, એમને વંદન કરીએ, આપણે કાંઈ એમનો અભાવ ઉગુણ લેતા નથી. પણ આ તો આપણી કેપેસિટીની સ્થિતિ તમને બતાવી કે હવ સાના મને હવને પગે હાલવા માંડો ને માંડો ભજન કરવા. હવે અમે તમને હાથ ફેરવવાનું વખાણવાનું તમને ગમતું હોય એમ કરવા રહી તો પાછું હાલું ઊંધું માંડે હાલવા. અને તમારા સંકલ્પન માન ને ખંજોળી કોઈ દી ખૂટે જ નહીં, સમજાણું. એનો જ કાંઈ એન્ડ આવે ભાઈ, એનો એન્ડ નો આવે. એટલે એ આશા જ છોડી દેવી. માંડો જ્યાં મેળ પડે ને મહારાજ અંભારવા, એમાં બહુ સુખ આવશે. આ બધું ભૂલી જવું છે ને હું તારે. ભગવાન શ્રીહરિની મૂર્તિ જેવી મજા ક્યાંય છે નહીં, પણ યુગો યુગનામાં એ રાગ પીડ્યા છે ને એ નથી હક લેવા દેતા. હો એ માલિકરથી માળા એવા ફૂટ્યા કરે ને, ભજન થતું હોય ને એવો માનનો કે એવો કાંઈક સંકલ્પ થાય સ્વાદનો કે ઈર્ષાનો કે અદ્યકાયનો, તો બધું ભજન બગાડી નાખે, કઠણાઈ બિહાડી દે. હાથ જોડીએ ભગવાનને, વારે વારે પ્રાર્થના કરીએ કે મહારાજ નમણામ નાખીને પણ હરખા રાખજો. મારે તમને મળવું, તમને મળવું, મળવું છે વાલા તમને. અને તમે દયા કરીને અમને એવી રીતે બરાબર કડે ચડાવશો ને ત્યારે જ અમે તમને મળશું. ખોજાને હું વાળા અમે કાંઈ નથી પ્રભુ, વાત ચોખ્ખી કરીએ છીએ. અને તમને મળવું, તમને મળવું કહીએ પણ તોય તમારી માયા માથા ફરેલી છે, એનાથી તો તમે ઉગારોને બચાવો તાર ઉગરાય. બાકી કાંઈક ને કાંઈક રાગમાં દ્વેષમાં માનમાં આડાના અવળા આવી જ જવાય. ભૂલ પડ્યા વગર તે કાંઈ દિવસ જતો હશે? એ તો આપણી ભૂલને આપણે જોતા નથી. બાકી હાલતા ને ચાલતા ને બોલતા ને જોતા ને બધી રીતે કાંઈક ને કાંઈક ભગવાન ભૂલાય જ જાય છે. આ ભૂલ જ તો ભગવાન ભૂલાણા એસી જોડી મોટી બીજી ભૂલ કહીએ છે, સમજાણું. ક્યારેક ક્યારેક મનમાં એમ થાય કે બહુ સારા દેશકાળ છે, ત્યારે પાછો વળી વિચાર થાય કે ભગવાન જ્યાં સુધી અખંડ તેલ ધારાવત નથી સાંભળતા અને પરમેશ્વર ભૂલાઈ જાય છે, એનાથી તે વળી ભૂંડો બીજો દેશકાળ કયો હશે તે આપણે વળી હારા દેશકાળ છે એમ કહીએ છીએ. ક્યારેક એમ થાય કે ભગવાનની દયાથી બહુ બધો આનંદ છે, પણ મનમાં એમ થાય છે કે ભાઈ શેનો આનંદ? હજી ભગવાનના સાક્ષાત અખંડ દર્શન નથી અને આનંદ શેનો માન્યો છે? આનંદનું તો દર્શન નથી.
સહજાનંદ અખંડ આત્મામાં દેખાય મધ્યના 13મા વાટ લખી એમ, પછી એમ કહીએ કે વાહ આનંદ છે તો સારું કહેવાય. અમથે અમથું શું રાજી થવાનું? અને જેને આ લોકનું માન સન્માન કે ધન ને સંપત્તિ ને ભોગ ને વિલાસ ને ક્રેડિટ ને એવું મળે છે, ત્યારે જેને હૃદયમાં આનંદ થાય છે એ તો હજી પ્રાકૃત ભગત છે. ભગવાન જેની દૈહિક અને લૌકિક રક્ષા કરે એમાં જેને આનંદ થાય છે એ હજુ પ્રાકૃત ભગત છે. એને જેમ છે એમ મહારાજ હજી નથી સમજાણા, નથી સ્વીકાર થયા. પરમાત્માનો સાચો દિવ્ય જે ભગત છે ને, દિવ્ય ભગત, પ્રાકૃત નહીં હ દિવ્ય, એને તો મહારાજ ભૂલાય. એ જ મોટા મોટો નબળો દેશકાળ, એ જ મોટી દુર્દશા પોતાની મનાય છે. એને જો આત્મા રૂપે નથી વર્તાતું, અખંડ ભગવાન શ્રી હરિમય નથી રહેવાતું, એ જ મોટા મોટી એને પોતાની આ કઠણાઈ સમજાય છે. એ શું ધન મળે માન મળે રાજી થાય? એને તો એ મોટું પ્રભુ ભજામાં વિઘ્ન મનાય છે. બોલો, હજુ આપણને આપણા વખાણ ગમે છે ત્યાં સુધી આપણે મૂરખ શિરોમણી છીએ. આ પરમ વાત સત્ય છે. વખાણ અને ઝેર બે એક ન લાગે ત્યાં સુધી આત્મા અને પરમાત્મા કોઈ દી એક ન થાય. વખાણ, માન અને ઝેર બે એક ન લાગે ત્યાં સુધી આપણો આત્મા અને મહારાજની મૂર્તિ આ બે એક ન થાય. કહેતા આત્મા ભગવાનમાં જોડાય જ નહીં. અને જ્યાં સુધી ભગવાનમાં આપણો આત્મા અખંડ રસ્તોર બોળ જોડાઈને પ્રેમમય નથી રહેતો ત્યાં સુધી ભગવાનનો મહિમા છે જ નહીં. ભગવાનનો મહિમા છે જ નહીં, એને ભગવાનનું જ્ઞાન છે જ નહીં. ભગવાનનું જેને જ્ઞાન નથી એને ભગવાનની નિષ્ઠા ક્યાંથી હોય? એટલે નિષ્ઠાય નથી. મફતનું માની લેવાથી બહુ મોટી નુકસાની થાય. માટે સમજ્યા હણ્યા વગરના પોતાને વિશે ગુણો સદગુણો માનીને આ સત્સંગમાં ફૂલ્યા ફરવાથી બાપા અંતે કાંઈ હાથમાં આવે નહીં, રોવાનું થાય. ડાયો એ માણસ છે, બીજાને મોટા કરીને પોતે નાનો થઈ જાય. અને મૂરખ એ છે કે કોકનો મોટો કર્યો, મોટો થઈને આગેવાની માંડે કરવા. એક એક પોઈન્ટ ધ્યાનમાં લેજો. આ વાતો ભગવાન સ્વામિનારાયણના દિવ્યાનંદમાં બુડવાની છે. આ આપણા આત્માને અનાદિ મુક્ત બનાવી દેવાની વાત છે. આ વાત આ જન્મે પૂરું કરવાની છે. આ વાત હવે છેલ્લો જન્મ તો બરાબર, પણ જેટલું વહેલું થાય એટલું પૂરું કરીને હંકેલી લેવાની છે. દેહ અને દુનિયાને ઉલાળી નાખીને ધામ અને મહારાજની મૂર્તિના આનંદમાં એ પરમ પરમાત્માની સેવામાં હવે ઝંપલાવી દેવાની વાત છે. કોઈને સમજાય ને કોઈનો જીવ જો આ વાતનો ભૂખ્યો હોય તો એ આ વાત પકડી અને પોતાને હવે પાર ઉતારે. પ્રેમાનંદ સ્વામી જેવા સંત આપણને કેટલું સરસ શીખવાડે છે, પણ સમજતા નથી આપણે. હજી નથી સમજાતું. સમજીએ છીએ ઘણું સમજીએ છીએ તોય ઘણું નથી સમજતા. બોલો, આ વાત સ્વીકારી લેવી જોઈએ.
સમજીએ છીએ, ઘણું સમજીએ છીએ, તોય ઘણું નથી સમજતા. આ વાત આમ જ છે. એ વાતનું દુઃખ થવું જોઈએ કે અરે રે, ભગવાન હારથનો હું છું, ભગવાન વખતનો, જે દિવસના ભગવાન છે, આદિ અનાદિ તે દાડાનો હું, આદિ અનાદિ આત્મા છું, મેં હું આદિ અનાદિ. પણ અરે રે, હજી હું મહારાજના અખંડ આનંદમાં નથી રહી શકતો, પરમાત્માની અખંડ સ્મૃતિ નથી રાખી શકતો. કેટલો કાળ ગયો, કેટલા યુગ ગયા, કેટલા પ્રલયો વયા ગયા, મારાથી આ કામ નથી થયું. હજી પરિણામી, નાશવંત, દુઃખદાયી, અંધારમય, કેવળ વિચિત્ર વિચિત્ર આ સંસારની ચમકદમકમાં હું મોહ પામું છું, હું આમાં અંજાઈ જાઉં છું, અંજાઈ જાઉં છું. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, આમાંથી બનેલા આ બધા પદાર્થો અંતે બધા ધૂળના ધૂળ હોવા છતાંય શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધમાં હું ફસાઈ જાઉં છું. દેહને હું મારું રૂપ માની, દેહના સુખને મારા સુખ માનું છું, દેહના નામને મારું નામ માનું છું, દેહના આકારને, દેહના ફોટાને મારો ફોટો માનું છું, અને દેહના માનને મારું માન માનું છું, દેહના સન્માનને મારું સન્માન, ને અપમાનને મારું અપમાન માનું છું. મને હું કોણ છું એની ખબર નથી, તો ભગવાન પુરુષોત્તમ નારાયણની તો ક્યાંથી ખબર જ હોય કે એ કોણ છે ને કેવા છે. બહુ જાજો દાખલો કરવો પડે એમ છે, બહુ જાજી શિબિરો ભરવી પડે એમ છે, બહુ જાજો લાંબા કાળનો મોટો જ્ઞાન સત્ર કરવો પડે એમ છે. ઓલા 88,000 ઋષિએ કર્યો એવો, હજાર વર્ષનો. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું એવું, બ્રહ્માના કલ્પ કાળ સુધી ગુણાતીતાનંદ સ્વામી કે ગોપાલન સ્વામી જેવા સંતની અખંડ જ્ઞાન ગોષ્ઠી સ્વેદીપમાં બદ્રિકાશ્રમમાં બેહીને કરવાની જરૂર છે. આ તો થોડા ઘણા 5-7-9 દી આપણે બેસી છીએ અને આવી વાતો કરીને શા માટે જન્મ્યા છીએ, જન્મીને શું કરીએ છીએ, ને કેટલું થયું છે, ને કેટલું બાકી છે, એનો આ થોડા દી વિચાર કરીએ છીએ. અને પછી જેવા અહીંથી છૂટશું ને, એવા તો કેટલું કમાણા ને કેટલું બાકી, ને કોણ આગળ ગયા ને કોણ વાહ્યા, ને આપણું આમ નામ ને આપણે આમ, મારા હગા છોકરાને બૈરાને મારું મકાન, ને આપણે અહીં રહેવું છે ને અહીં લેવું છે ને અહીં ખરીદવું છે ને આમ, ને બસ આમાં ચડી જવાઈશ, બસ કાંઈ ભાન નથી રહેતું. અહીંથી હાંજ હવારની કાયમ રિલે થતી કથાએ ઘરે પથારીમાં આવે છે ને તોય પામર સાંભળતા નથી, આટલું એનથી થતું નથી. ટાઈમ ટુ ટાઈમ ભગવાનને દયા કરી આ વિજ્ઞાનનો લાભ આપી દીધો. રોજ સંત સમાગમ, રોજ સંત સમાગમ કીજે હો નિશ્દિન, કીજે હો નિશ્દિન. થોડા સમય પહેલાં હરિભક્તો પ્રશ્ન પૂછતા હતા કે રોજ સમાગમ કરવાનું લખ્યું છે, પણ રોજ અમારે ગામ સાધુ હોય નહીં, રોજ સાધુની વાતો સાંભળવા મળે નહીં, કેવી રીતે આ રોજ લખ્યું છે, ક્યાંથી રોજ સમાગમ થાય, હે ક્યારેક સાધુ આવે વર્ષે 1-2 વાર ત્યારે એની વાત સાંભળવા મળે. પણ હવે બ્રહ્માનંદ સ્વામીનું એ પદ ગોળીનું સત્ય થઈ ગયું. ઇન્ટરનેટ અને મોબાઈલ કોન્ફરન્સ દ્વારા રોજ ઘરે આવે ઘરે કથા, રોજ સંત સમાગમ થાય. પણ અભાગ્ય લાભ નહીં લે, જોજો મરદા જેવા મરેલા કોઈ દી છે ને રાકા કોઈ દી ઘરે કથા સાંભળવા નથી. ડોબા કોક મૂકશે ને તોય ફોન બંધ કરીને હોઈ જાય, કાં વાતો કરશે ને કાં આડાવળ આવી જાય. કોક સાંભળતું છે ને ટડકા બંધ કરો આવડે, ઘરમાં કોકને એ છે ને ભાવ એને નડશ્યા, પાછા શિબિરમાં આવે ઘરે રોજ કથા એની માં આવે અને સાંભળે નહીં, પાછા અહીં સાંભળવા બે આમ કરીને. આમ આ બધા ગધેડા કેદી સુધરશે એ કંઈ ખબર પડતી નથી. ઘરે તો પહેલાં રોજ પથારીમાં આવે એ સાંભળો, એ રોજની કથા તમે નહીં સાંભળો તો અહીં આવીને હું ધોઈ સાંભળવાના. કોઈ દી ઘરે વટનાવ તો વાંચતા નથી, શિક્ષાપત્રી હરખી વાંચી ન વાંચી પૂજા ઉલાળીને મૂકી દો છો, ન સાંભળાડું ને સારું કર્યું, સાંભળ્યા જેવું નહોતું.
હાથ હું શું કરાવું, ઘરે રોજ કથા કોણ કોણ નહીં સાંભળતા એમ. ઉપાજી થાય, શરમ આવવી જોઈએ. રૂપિયાનું આંધણ કરી અને ઘરે કથા મોકલી છે, તમારે એનો કોઈ મહિમા નથી. તમે હેના હરિભગત? બોલો. મોટું મહાન જોખમ ખેડીને રોજ અમે ઘરે કથા મોકલી છે, ઇન્ટરનેટમાં ને મોબાઈલમાં જોખમ ખેડીને. જોખમ હું કે બોલતા બોલતા કંઈક બોલાઈ ગયું ને એનો કોઈને વળી અવળો અર્થ સમજાણો, વળી આપણા ઉપર કોકનું કાંઈક ને કાંઈક વળી દુઃખ કે પ્રોબ્લેમ કે આ આવીને ઊભું રહે. કારણ કે વાત કરતાં કોકનો કંઈક તાજો દાખલો કંઈક એમ તેમ આપણે કંઈક બોલાઈ ગયું તો કે તમે અમારી વાત કરીને, તમે અમારી નિંદા કરીને, તમે આમ કર્યું, નકામાં આપણે ફસાઈ. બહુ મોટી ઉપાધિ છે તો પણ હરિભગતને લાભ મળે એમ માનીને આપણે આ કરીએ છીએ. વળી હમણાં સૂચન થયું તો ઇન્ટરનેટમાં 24 કલાક સુધી એ લાઈવ કથાની ફાઇલ પણ રાખીએ છીએ, તાકી માણસ એને સમયે એની એ કથા આખો દિવસમાં ગમે ત્યારે સાંભળી શકે. તો પણ ન સાંભળતા એમ, તોય નથી સાંભળતા. બોલો. અને કથા સાંભળ્યા વગર, ગોષ્ઠી કર્યા વગર કેવી રીતે તમારા જ્ઞાન જાશે ને કેવી રીતે ભગવાનમાં જીવ જોડાશે, કેવી રીતે જ્ઞાન થાય? ગુણાતીતાનંદ સ્વામી કે કલ્પકાળ સુધી શ્વેતદીપમાં બેસીને ગોપાલ સ્વામીની વાતો સાંભળવી પડે. આ સવારે સાંજ કલાક અડધો કલાક આવે એ નથી સાંભળતા. પહેલાં એમ કહેવાતું હતું કે ભાઈ પારાયણ ભાગવતની બહેન ને ત્યારે વક્તા કે ભાગીરથી ગંગા આજ તમારે ગામને પાદર આવી છે, કારણ ગામના પાદરમાં મોટો ચોક હોય ને માંડવો નાખ્યો છે. ભાગીરથી ગંગા આજ તમારે ગામને પાદર આવી છે. જો એટલે કથા ગંગા, ઓલી ગંગા છે ભાગીરથી ગંગા, એ કાંઈ તમારા ગામને પાદર ન આવે, પણ આ કથા છે ને ભાગવત કથા એ તમારા ગામને પાદર આવે. પણ પછી તમે એમ કહો કે હવે કથા મારે ઘરે આવે તો ઘરે ન આવે, હવે ઘરમાંથી નીકળીને કથા મંડપ સુધી પાદર સુધી તમારે આવવું પડે એમ વક્તા કહેતા, હવે એ બોલ્યા જેવું ન રહ્યું. હવે તો કથા આવ ઘરમાં કાનમાં આવે કહું છું, શું આપણા માટે તો હોનાનો દિવસ છે. આપણે આ કળિયુગ કહેવાય? બોલો, આ તો સતયુગનો બાપ કહેવાય. સતયુગમાં કદાચ આવું નહીં હોય, તેમ છતાંય જે પોતાના કલ્યાણ માટે જાગૃત નહીં થાય અને ખાનપાન ભોગ સુખ જે આ લોકના અટાણે જે પ્રાપ્ત થયા છે બધાને સંપત્તિને પ્રતાપે એમાં જ પીડ્યો રહે, આજે ટીવી બીવી જોયા કરશે, હુશે નહીં, હવારની કથા સાંભળવા વહેલો જાગશે નહીં, આવા બધા અભાગ્ય માણસોનું કલ્યાણ ક્યાંથી થાય ભાઈ? માટે વાત વિચારજો. જો મારું માનતા હો તો આજથી નિયમ લ્યો કે હવે રોજ જે સંતો દયા કરીને જે કથા મોકલે છે એ હાંજ હવાર ચૂક્યા વિના ઘેર બેઠા ઘનશ્યામની મૂર્તિ આગળ કે પૂજામાં માળા લઈ એ લાઈવ આવતી કથાનો રોજ હું લાભ લઈશ. આ 64ની સાલમાં હું આ નિયમ લઉં છું. એ હાંજ હવાની કથા હે સંતો દયા કરીને મોકલજો ફોનમાં કે ઇન્ટરનેટમાં. અને અમે પ્રતિજ્ઞાપૂર્વક તમને ભગવાનની સાક્ષીએ કહીએ છીએ કે ભગવાનની સાક્ષીએ થોડાક વહેલા ઉઠી કે હાંજે સમય ફાળવી વાસણ ઠામડા કે હિસાબ કિતાબ કે મહેમાન કે બીજા ત્રીજા ગપ્પા બધું પડ્યું મૂકી કથા શરૂ થાય એટલે હાથમાં માળા લઈ ભગવાનમાં મંદિરમાં કે ગમે ત્યાં બેસી જશું, પ્રેમથી કથા સાંભળીને પછી બધા વ્યવહારિક કામ કરશું. લ્યો નિયમ. કેમ થાય? છોકરાઓને તો કાલ બાલ શિબિરમાં જઈને 12 નિયમ દઈ દીધા. હવે આ વડીલોનું થાય ખરું ફાયદો છે, અમારે ફાયદો છે એટલે કહીશ એવું કાંઈ નથી, અમારે કાંઈ ફાયદો નથી, તમારે ફાયદો છે.
અને ઘણા હરિભગતને વંદન કરું છું, ચૂક્યા નહીં તમારે. રોજ નિહાનની હવાની કથા સાંભળી જ લે તમારે. એ કથા શરૂ થઈ નથી કે એનો કાન ન્યા જ હોય. ઘડીક મૂકી દે બધું કામ, અને કદાચ એવું કામ હોય તો એ નજર તો ધ્યાન તો કથામાં જ હોય, હું આવ્યું ને હું નહીં. વિદેશવાળાઓને શાબાશ છે, કથા ચૂકતા નથી, એ જ સાચા ખપવાળા છે. હજારો રૂપિયાનું ભાડું ખર્ચીને ચાઈન શિબિર કરવા જે આવ્યા છે એને ખપવાળા તો માનવા પડે. અને અહીંથી કથા જે જાય છે તેને આઈના માણા ચીવટ રાખીને નથી સાંભળતા, એથી વધારે ચીવટ રાખી નોટ પેન લઈને કથા સાંભળે છે ત્યાંય માણસો. અહીં સભામાં બેઠા હોય લખે છે એવું કાંઈ નથી, ફોનમાં સાંભળતા સારી વાત આવે લખે છે, અને ઊંડાણપૂર્વક એનો અભ્યાસ કરીને પોતાના જીવને ભગવાનમાં જોડવાના દાખલા કરે છે. આવા ખપવાળા, ભગવાનમાં હેતવાળા, સમાગમની ભૂખવાળા, કથા વાર્તાની સાચી તરસવાળાને મારા લાખો પ્રણામ છે. ધન્ય છે તમને, ધન્ય છે તમને, તમે સાચા ભગત છો. પણ જે નથી સાંભળતા હરખી રીતે, નથી લખતા નોટ પણ લઈને ગાંફલાઈ રાખે છે, કથાઓ ચૂકી જાય છે સાંજ હવારની, એ બધા નબાળ છે, લબાડ. એને કોઈ આશીર્વાદ મળે નહીં, એને માથે કોણ રાજી થાય? ગાફલમાં છે એને કથામાં ભગવાનમાં હેત જ નથી માળાને. માટે જાગો, આ તો આપણા ભલા માટે છે ને, અને ક્યાં એનો ખર્ચો છે બોલો. ઓલા કહેતા હતા કે હજ કંપનીવાળાનું કલ્યાણ થઈ ગયું, નિર્ગુણ થઈ ગયું કંપની, કથા બધાએ બહુ સાંભળી. તારે માટે નિયમ લ્યો, ખાસ હવેથી કન્ફર્મ ભગવાન શ્રીહરિમાં જોડાવવું હોય તો ચોખ્ખે ચોખ્ખું વ્યવસ્થિત જ્ઞાન થવું તો પડશે ને, નિર્ણય તો થવો પડશે ને. પ્રેમાનંદ સ્વામી હું કે, જો તમ વિના ન ઈચ્છું બીજું, એ કરતી સહજાનંદજી, તમારા વિના બીજું એક રતીએ હું ઈચ્છીશ નહીં, કે ઈચ્છતો નથી, એમ પ્રેમાનંદ સ્વામી બોલ્યા. આપણે તો બીજી ઈસાઓનો ભાર નથી, જો આમ કરવું છે ને તેમ કરવું છે ને, આમ હોવું જોઈએ ને તેમ હોવું જોઈએ ને, આમ નહીં તેમ નહીં, હું આમ ને બોલ્યો આમ ને, પાર વગેરેની, પાર વગેરેના રાગ ને દ્વેષ ભર્યા છે. પ્રેમાનંદ સ્વામી કહે છે કે તમે વિના ન ઈચ્છું બીજું, એક રતિ, એક રતિ ના ઈચ્છું સહજ આનંદજી, બીજા લોક ન ઈચ્છું, બીજા ભોગ ન ઈચ્છું, તમ વિના બીજા સુખ ન ઈચ્છું, તમ વિના બીજી કોઈ સંપત્તિ ન ઈચ્છું. હે સહજાનંદજી, કેવી સરસ વાત કરે છે પ્રેમાનંદ સ્વામી, આપણને કેટલું સરસ શીખવાડે છે પ્રેમાનંદ સ્વામી. તમ વિના ન ઈચ્છું બીજું, એક રતિ સહજાનંદજી, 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 બીજા લોક ભોગ સુખ સંપત્તિ સહજાનંદજી, બીજા લોક ભોગ સુખ સંપત્તિ સહજાનંદજી, બીજા લોક ભોગ સુખ સંપતિ સહજાનંદજી, બીજા લોક ભોગ સુખ સંપતિ સહજાનંદજી, એક મૂર્તિ તમારી મારે એ જ ધણી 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 સહજાનંદજી, મારે કલ્પતરુ એ ચિંતામણિ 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 સહજાનંદજી, મારે
हर एज मुक्ति सर्वे धाम छे सहजानंद जी, हर एज मुक्ति सर्वे धाम सहजानंद जी, हे मारे एज मुक्ति सर्वे धाम छे सहजानंद जी, हर एज मुक्ति सर्वे धाम छे सहजानंद जी, हे मारे बीजा नो शुं काम छे सहजानंद जी, हर बीजा नो शुं काम बाबा सहजानंद जी, हे मारे बीजा नो मारे बीजा नो मारे बीजा नो शुं काम छे सहजानंद जी, मारे बीजा नो शुं काम छे सहजानंद जी, तजी अमृत कौन पिए छाश ने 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 सहजानंद जी, तजी मणि ने कौन लिए काच ने सहजानंद जी, तजी मणि ने कौन लिए काच ने सहजानंद जी, तजी मणि ने कौन लिए काच ने सहजानंद जी, तजी मणि ने कौन लिए काच ने सहजानंद जी, देवा धर्म तनय सुख धाम छो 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 सहजानंद जी, भक्त कल्प तरु पूर्ण काम छो सहजानंद जी, भक्त कल्प तरु पूर्ण काम छो सहजानंद जी, भक्त कल्प तरु पूर्ण काम छो सहजानंद जी, આવું લખે બોલો ખુમારી વાળું, એક મૂર્તિ તમારી મારે એ જ ધણી, તમારી મૂર્તિ એ જ હો, બીજું કોઈ મારે ધણી નહીં કે, આ તો વાત જ જુદી છે. બીજા લોક ભોગ સુખ સંપત્તિ કાંઈ ન જોઈએ, કાંઈ મારે કે છે, આવું થવું કઠણ છે ભક્તો. મહારાજ સિવાય કોઈ લોક ન જોઈ, બોલો, મૂર્તિ જોઈ, અક્ષરધામય ન જોઈ, મહારાજ સિવાય કોઈ ભોગ ન જોઈ, મહારાજ જ ભોગ, મહારાજ સિવાય કોઈ સુખ ન જોઈ, મહારાજ જ સુખ, મહારાજ સિવાય કોઈ સંપત્તિ ન જોઈએ, મહારાજ જ સંપત્તિ, બોલો, મહારાજ જ ધન, મહારાજ મારું માન, મહારાજ મારું જે ગણો તે, આવા જો સમજાઈ જાય ને આત્મા તરત ટાઢો બોળ થઈ જાય, તરત જ. વિચાર જો આવો રોજ કરવામાં આવે ને આ પંક્તિનો, આ એક જ કડી રોજ ગાયા કરે ને કોઈ, તો એનો આત્મા ટાઢો હિમ રહે. આમાં વાત એવી છે, તમ વિના ન ઈચ્છું બીજું એક રતિ, પાવરશાળી આ શબ્દો છે. વળી ભગવાનને મોઢે મોઢ કહેવું એ નાની વાત નથી, તાકાત વાળી વાત છે. મારે તો તમે જ લોક, સાંભળજો હવે, મારે તમે જ ભોગ, બધા જ પ્રકારના ભોગ મારે મહારાજ તમે, મારો લોક મારું ધામ મહારાજ તમે, મારું ઠામ તમે, મારો બંગલો તમે, મારું જે ગણો એ તમે, મારું સુખ તમે, મારી સંપત્તિ તમે, મારો આકાર તમે, મારો આત્મા તમે, મારી આબરૂ તમે, હે બસ તમે જ, તમે જ, બીજું કોઈ નહીં. આ ભાવ જો હૃદયમાંથી ઊભો થાય ને પછી હૈયું હાવ ઠરી જાય, હાવ એટલે હાવ, કોઈ સંકલ્પ વિકલ્પ રહે નહીં, શાંતિ શાંતિ થઈ જાય. મારે એક મૂર્તિ તમારી ધણી, એક મૂર્તિ જ મારા ધણી,
બોલો તમે જ મારા ધણી. શું અદભુત વાત લખે છે, અર્થાત તમે જ મારા છો. હવે ધ્યાન દેજો, આપણે જેને મારા કહીએ ને એમાં બે વાત થાય. જેને મારા કહીએ એના આપણે માલિક થઈએ, માલિકી પણ આવે તરત. તમે મારા છો એમ કહીએ ને એટલે એના માલિક થઈએ. અદ્ભુત વાત છે. ભગવાનને એમ કહીએ ને તમે મારા છો એટલે આપણો હક લાગ્યો, ભગવાનના આપણે માલિક થયા. અને એક વાત હાવ સાચી કહી દઉં, તમે ભગવાનના માલિક થાવ ને એ ભગવાનને ગમે છે. કોઈ મનમાં દુઃખ ન લગાડતા પરમાત્માને એ બહુ ગમે છે. સમજાણું? પ્રેમાનંદ સ્વામીએ કહ્યું, તમે મારા ધણી છો, મારા ધણી છો. વાત તો એવી લાગે છે જોવામાં કે ધણી બનાવ્યા એટલે પ્રભુને માલિક બનાવ્યા, પણ તમે મારા માલિક છો એવી માલિકી જે પ્રેમાનંદ સ્વામીએ લીધી એટલે પ્રેમાનંદ સ્વામી મહારાજના માલિક થઈ ગયા. તમે મારા માલિક છો એમય માલિકી લીધી ને, બંધન થયું કે નહીં, ગાંઠવાળી કે નહીં, તમે એમ તેમ આગા પાછા ન થઈ શકો કે એમ જે તમે મારા માલિક છો. જો આંટીમાં આવ્યા, બંધનમાં આવ્યા. સંબંધ છે ને એનું નામ બંધન છે. સંબંધ કો એટલે કે બંધન. પછી ગમે તે સંબંધ હોય, સંબંધ એટલે બંધન. ભગવાનને તમે મારા કીધા પછી જે કીધા, એ ભાઈ કો, બાપ કો, માં કો, ધણી કો, દીકરા કો, મારા કીધા, મારું કીધું, મારો કીધો એટલે બંધનનો ગાંઠિયો થઈ ગયો, આવી ગયું. પરમેશ્વરને આપણે એમ કહ્યું કે તમે મારા છો એટલે આપણે પરમેશ્વર ઉપર માલિકી પણ ઉકર્યું, મમતા કરી, માલિક થયા. ભગવાનને એ બહુ ગમે છે. કરજો, ભગવાનના માલિક થાજો. એને તમે મારા છો, તમે મારા છો, તમે મારા જ છો એમ કહેજો. પણ એક વાતનું ધ્યાન રાખજો, એના માલિક થાજો, એનીના માલિક ન થતા. એનીને ઓળખો તમે? માયા. ભગવાનની બે પ્રકારની માયા છે, ચિદ અને અચિદ. ચિત પ્રકૃતિ એટલે વ્યક્તિઓ, અચિત પ્રકૃતિ એટલે વસ્તુઓ. એની પ્રકૃતિ છે, એના માલિક થાજો. એની પ્રકૃતિના માલિક ભૂલેય ન થતા, એમાં ક્યાંય એવો ભાવ ન લાવતા કે આ મારા છે, મહારાજ સિવાય કોઈ આપણું નહીં, મહારાજ આપણા. આ શ્રેષ્ઠતમ ભાવના છે. બીજે બધેથી મમતા સમાપ્ત કરવી, એક મહારાજમાં મમતા રાખવી. એક મૂર્તિ તમારી મારે એ જ ધણી, એક મૂર્તિ તમારી મારી ધણી, મારે એ જ ધણી એમ. હું બીજા કોઈને વિશે મારાપણાની ભાવના રાખતો નથી એમ કહેવાનો ભાવ થયો. કોઈ જગ્યાએ નહીં. અને આ વાતને મારી રીતે કહ્યા પછી હવે શાસ્ત્રીય રીતે કહું છું. એક એવ હરિહી સ્વામી શબ્દ વાચ્યોસ્તિ સર્વથા. સ્વામી શબ્દ એક હરિ માટે જ વપરાય. કેમ જે બીજો કોઈ સ્વામી પૂર્વે હતો નહીં, હાલ કોઈ છે નહીં, ભવિષ્ય કોઈ થવાનો નથી. સ્વામી અને કે ધણી, માલિક, પતિ, આ શબ્દ ઓનલી પરમેશ્વર માટે જ યુઝ થાય એમ શાસ્ત્રો કહે છે. કેમ?
તો કે બીજા કોઈ સ્વામી નથી, બધા જ સેવક છે, બધા જ દાસ છે, બધા જ પરાધીન છે, પરતંત્ર છે, આધીન છે. માટે એ પરાધીન પરતંત્ર વળી સ્વામી છે ના, જેની પાસે કોઈ સ્વતંત્રતા નથી, જે કોકને લઈને પ્રકાશે છે, એવા ચિદ અચિદ વળી સ્વામી. ક્યાંનો ન્યાય, ક્યાંના સ્વામી, શું આ અજ્ઞાન, કઈ રીતનું? બહુ મોટી ભૂલ છે. આપણે ઝીણી એવી વસ્તુના જો માલિક થયા, બસ એને જ કહેવાય માયાનું બંધન. આ જ બંધન છે. જે દિવસે એક મૂર્તિના જ માલિક થશું, તે દી બંધનમાંથી છૂટા. મૂર્તિ સિવાય ક્યાંય મારું માન્યું એટલે બંધન. મારે એ જ પતિ, એ જ ધણી, તમારી મૂર્તિ જ મારા ધણી, આટલું મનાઈ જાય એટલે છૂટી ગયા. સ્વત્વમ આત્મની સંજાતમ, સ્વામિત્વમ બ્રહ્મણી સ્થિતમ, ઉભયોહો યેશ સંબંધો, ન પરો અભિમતો મમ. અદ્ભુત વાત છે. ચર્ચા કરતા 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 એક નિચોડ આવ્યો કે જે કાંઈ છે, જે કાંઈ, એ બધાનો વિચાર કરતા કરતા આત્મા છે ને, આત્મા એમાં દાસપણું જ સિદ્ધ થાય છે. અને ભગવાનમાં જ સ્વામીપણું સિદ્ધ થાય છે. શેષશેષીપણું જ છે આ બેમાં. પરમાત્મા શેષી છે, આત્મા શેષ છે. ભગવાન શરીરી છે, આત્મા શરીર છે. બસ ઉભયોહો એશ સંબંધો, બંનેનો આ જ સંબંધ છે. એથી બીજો સંબંધ મને અભિમત નથી, ઈષ્ટ નથી. આમ શાસ્ત્રો વેદો કહે છે. માટે વાલા ભક્તો, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણના સંપૂર્ણ દાસ થવું બહુ અઘરું છે. દાસ થવા માટે આપણી બધી જ ઈચ્છાઓ આપણે નાબૂદ કરવી પડે છે. કેમ, જે દાસને કોઈ ઈચ્છા જ ન હોય, ભગવાનની ઈચ્છા એ જ એની ઈચ્છા હોય છે. જેને ઘરની ઈચ્છા રહી, એ હજી પોતાની ઈચ્છાનો સ્વામી છે. માટે દાસ નથી. જેને પોતાની કાંઈ પણ ઈચ્છા સંકલ્પ રહ્યા, તે પોતાની ઈચ્છા અને સંકલ્પનો હજી સ્વામી છે. મારે આમ કરવું છે ને મારે આ ઈચ્છા છે, હજી એ સેવક નથી થયો, દાસ નથી થયો. દાસને કોઈ વાસના ન હોય, દાસને કોઈ ઈચ્છા ન હોય, દાસને કોઈ સંકલ્પ ન હોય, દાસની આ દુનિયામાં કોઈ વસ્તુ ન હોય, ચીજ ન હોય, દાસના કોઈ દાસ ન હોય. દાસ એટલે દાસ. બસ ભગવાનનું મૂર્તિમાન સંકલ્પ સ્વરૂપ, એમની જ ઈચ્છા, મૂર્તિમાન ઈચ્છા, એનું નામ દાસ. દાસ કીધો એટલે કે ભગવાનની ઈચ્છા, એ ભગવાનનું સ્વરૂપ થયું, સંકલ્પ સ્વરૂપ. હવે એને ઈચ્છા નથી, એ દેખાય છે, એ પરમેશ્વરની ઈચ્છા દેખાય છે તમને. દાસ જે છે તે પરમાત્માની ઈચ્છાઓ છે, ભગવાનના સંકલ્પો છે. અને જે પરમાત્માના સંકલ્પ નથી બની શકતા, એ પરમાત્માના દાસ ક્યાં છે? જેને ઘરના સંકલ્પો છે એ ભગવાનના સંકલ્પ કેવી રીતે થઈ શકે? જેને પોતાની ઈચ્છાનું દાસત્વ છે અને પોતાની ઈચ્છા છે, એ પરમેશ્વરના દાસ ક્યાંથી હોય ભાઈ? આવું થવું બહુ કઠણ છે. આ તો બધી બહુ ઊંચી વાતો છે પ્રેમાનંદ સ્વામીની. મારે એ જ કલ્પતરુ, મારે એ જ ચિંતામણી, સહજાનંદ સ્વામી સિવાય જીવાય નહીં, જીવાય નહીં, રહેવાય નહીં. મારા સિવાય જાવું ક્યાં, કોને મળવું,
આવો ભાવ જાગવો જોઈએ ભગવાનમાં. પછી તો સ્વામી ઉખડ્યા, મારે એ જ મુક્તિ, એ જ સર્વે ધામ છે મહારાજ, તમારી મૂર્તિ એ જ મારે મુક્તિ છે. મુક્તિ, બીજી કોઈ મુક્તિ મારે ન જોઈએ, તમારી મુક્તિ મારો આનંદ, તમારી મુક્તિ મારે સર્વે ધામ છે. કે છે ને કુમારી, બીજી કોઈ વાત નથી, બોલો. અને આપણું આપણું કેમ આમ મમતાને ખોળીને કાગળિયા માથે લખો તો ઢગલો થઈ જાય. મારે બીજાનું હું કામ છે સહજાનંદજી, કહેવ જુઓ, મારે બીજાનું હું કામ છે, કે મારે એ જ મુક્તિ, એ જ સર્વે ધામ છે. આવા પ્રેમાનંદ સ્વામી લ્યો કેટલું સરસ સમજાવે છે. પિતરો ત્વમસિ, સ્વજનાસ્ત્વમસિ, ત્વમશિષ્ટ ગુરુ સુહૃદાત્મપતિ. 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 ત્વમીશ્વર ત્વમશિષ્વર યે વચન પરમા, ત્વમશિષ્વર વચન પરમા, ત્વમશિષ્વર યે વચન પરમા, ત્વમશિષ્વર વચન પરમા. ત્વમશિ દ્રવિણમ સકલમ ત્વમસિ, ત્વમસિ દ્રવિણમ સકલમ ત્વમસિ, ત્વમસિ દ્રવિણમ સકલમ ત્વમસિ, ત્વમસિ દ્રવિણમ સકલમ ત્વમસિ. વાસુદેવ મહાત્મયનો આ શ્લોક છે, ભગવાનની સ્તુતિનો. પાર્ષદો સ્તુતિ કરે છે. ત્વમસિ પિતરો, હે ભગવાન, તમે જ અમારી માં છો, તમે જ અમારા બાપ છો. સ્વજન ત્વમસિ, તમે જ અમારા સગા છો, સ્વજન છો. ત્વમ અસિ ઈષ્ટ ગુરુ, તમે જ મારા ઈષ્ટ ગુરુ છો, તમે જ મારા સુહૃદ છો, તમે જ મારા આત્માના પતિ છો. નોખું પાડો તો તમે જ મારા આત્માને પતિ છો. ત્વમ અસિ ઈશ્વર, તમે જ મારા ઈશ્વર છો, પરમ ઈશ્વર મારા તમે જ છો. ત્વમસિ દ્રવિણમ, તમે જ મારું દ્રવ્ય અને સુખ છો. પછી કહી દીધું સ્વકલમ ત્વમસિ, તમે જ મારું સકલ છો, તમારા સિવાય મારું કોઈ કરતા કોઈ નથી. એક વાત ઉપર ધ્યાન દો, આપણે ભગવાનને એમ તો કહીએ છીએ પ્રભુ તમારા વિના મારું કોઈ નથી, ભગવાન દાંત કાઢે છે. પરમાત્માને એવું લાગે છે કે મને ઉલ્લું બનાવ્યું, મને ઉલ્લું બનાવ્યું, તે તારું મારા સિવાય બીજું ઘણું માન્યું છે ને મને આવી ખોટી વાત કરીમાં, ખોટી વાત કરીમાં. જો હમણે હું પૂછવા માંડીશ ને આ કોનું, તો તરત કહે છે મારું, આ તો મારું, આ મારું. મને હું કરવા કહેશ કે તમારા વિના મારું કોઈ નથી. કાંઈક વિચારીને બોલને, તું એમ કે આ મારું, આ મારું, આ મારું, ને તમે મારા તો વાંધો ન આવે, પણ તમે જ મારા છો એમ ન કહેવાય. કેમ જે બીજું ઘણું આપણા મમતાના ભાગમાં છે,
હા, એકવાર બધી બીજેથી તમામ મમતાને ટાળી દો, એક ભગવાનમાં જ મમતા રાખાય, પછી કહેવાય, પછી આ શ્લોક ગવાય. પિતરો ત્વમસિ સ્વજનસ્ત્વમસિ ત્વમસિ ઇષ્ટ ગુરુ સુહૃદાત્મ પતિ. પિતરો ત્વમસિ સ્વજનસ્ત્વમસિ ત્વમસિ ઇષ્ટ ગુરુ સુહૃદાત્મ પતિ. ત્વમસિ ઈશ્વર એ વચન પરમા. ત્વમસિ ઈશ્વર એ વચન પરમા. ત્વમસિ દ્રવિણમ સકલમ ત્વમસિ. ત્વમસિ દ્રવિણમ સકલમ ત્વમસિ. પિતરો ત્વમસિ સ્વજનસ્ત્વમસિ ત્વમસિ ઇષ્ટ ગુરુ સુહૃદાત્મપતિ. પિતરો ત્વમસિ સ્વજનસ્ત્વમસિ ત્વમસિ ઇષ્ટ ગુરુ સુહૃદાત્મપતિ. સુહૃદાત્મપતિ. ઝીણાભાઈને અંતકાળે મહારાજ દર્શન દેવા પધાર્યા ને, ત્યારે મહારાજ કે ઝીણાભાઈ તમારી ઉપર અમે બહુ પ્રસન્ન છીએ, તમારે જે ઈચ્છા હોય એ બોલો, તમે કહો તો તમને ગોલોક ધામ આપું, તમે કહો તો તમને વૈકુંઠ ધામમાં લઈ જાઓ, અને તમે કહો તો તમને અક્ષરધામ આપું, બોલો શું જોઈએ. અને જો તમે કહો તો અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ સ્થિતિને પ્રલય કરો એવું સામર્થ્ય જોઈતું હોય તો આપણું. ઝીણો ભાઈ કે મહારાજ, મારે કોઈ વસ્તુ જોતી નથી, કાંઈ જોતું નથી, કાંઈ. તમે મળો, બસ તમે. મારે એ જ મુક્તિ, મારે એ જ સર્વધામ છે, મારે બીજાનું શું કામ છે. આ પંક્તિ ઉપર વાત કરીએ છીએ. ઝીણાભાઈ કહે છે કે મહારાજ, મારે કોઈ ધામ જોતું નથી, કોઈ ઐશ્વર્ય જોતું નથી, કોઈ સત્તા જોતી નથી, મારે કાંઈ જોતું નથી, મહારાજ તમારા ચરણની સેવા જોઈએ છે. મૂળજી બ્રહ્મચારી ને ભગુજી જેમ તમારી કાયમ સેવા કરે છે, બસ એમ હું તમારી સેવા કરું, આટલી મારા ઉપર દયા કરો, એવું ઝીણાભાઈ બોલ્યા હતા. ત્યારે મહારાજ કે, આ હઠ્ઠીની કાંઈ ભલામણ નથી કરવી, મહારાજ પરીક્ષા લેશો, મહારાજ ભક્તની બહુ પરીક્ષા લેશો. ભગત જો સાવચેત ન હોય ને તો મહારાજનો છેતરો છેતરાય જ જાય, છેતરાય જ જાય. મહારાજ કે, આ હઠ્ઠીનું કાંઈ નથી કેવું, બોલો. નિષ્કળાંત સ્વામીને શું કીધું ખબર છે? શ્વેતદીપની ગાદી ખાલી થઈશ. કેવા છે મહારાજ? જો મહારાજ સિવાય બીજો જરા કઈ રાગ હોય તો આવી જવાય કે ન આવી જવાય? પાછા ગૌરવ સાથે આવી જવાય. હો, મહારાજે દયા કરીને મને શ્વેત દીપની ગાદી દીધી. વાહ પ્રભુ વાહ, કેવા દયાળો! એમ પાછું માધ્યમ ગાઈ અને હલવાઈ, કા અહીંયા હલવાના છીએ ને, એમ જ હલવાના છીએ ને. મહારાજે દયા કરી, કેટલો સારું મકાન ને ધંધો સારો આવેલો છે, છોકરા આવેલા છે. સ્વામી બહુ મહારાજની દયા, હો હમણે બહુ કમાણા દયા, એટલે લે લે ગૌરવ લે, તારો ડોહનું આ બધું આપીને તારે બાપે તને હલવાડી દીધો એમ કહેતો નથી ને, ગુણ ઘાસ વાયડીનો થમા આમાં ઘાલી દીધો તને, કા એની મૂર્તિનું દર્શન આપ્યું, બંગલો આપ્યો, બોલો, કા અખંડ વૃત્તિ આપી, સંપત્તિ આપી, હું ફૂલાશ પણ, બોલો, માળો ફૂલાય, ખુશ થાય, ખરી છે હો વિટમડા, ગજબનું છે, ગજબનું, નહીં સમજાય એવું. આ તો શિબિરમાં આવી વાતો થાય, પછી તો બીજી કથામાં ન બોલાય, ત્યાં તો આવું જ ગૌરવ ગાવું જોઈએ. હે ભગવાનની દયા તો જોવો, હવને ઘરે બંગલા, હે લીલા લે,
હું આમ જોવો પરમાત્માની દયા, હે ધંધા પાણી ભગવાન કેવા હારા આંકે છે, અને છોકરાને ઘેરે છોકરા, આહા વાહ, ભગવાન સ્વામિનારાયણનો સત્સંગી કોઈ દુઃખી નહીં, સ્વામિનારાયણનો શિષ્ય, આમ જોવો સ્વામિનારાયણ ભગવાનનો પ્રતાપ લ્યો. એટલો જ પ્રતાપ છે મહારાજનો, બગદાણા બાપુના શિષ્ય કોઈ સુખી નહીં હોય. આમ ન ગવાય પ્રતાપ, મહારાજ કેવા મોટા છે એને કોઈ સમજે એમ જ ક્યાં છે. આ લોકની થોડી સંપત્તિ માન મોટા, એ બાપા વિષયના સુખ ને થોડુંક સારું રહેવાનું, થોડુંક સારું બેહવાનું, ખાવાનું ને, એ થોડીક સત્તા ને અધિકાર ને થોડુંક પાંચ માણામાં હાલે એવું કાંઈક પદ મળી જાય, ને પાંચ જણા પૂછે એવું ભગવાન જરાક આમ વાતાવરણ ગોઠવી દે, ત્યાં તો ઘી કેળા. હ બહુ પ્રભુનો પાડ માને માનવા માંડે, સ્તુતિ કરવા, વા દયાળુ વા દયાળુ, ભગવાન દાંત કાઢે. ભગવાન કે આ તો વનની ભીલડી જેવો છે, વનની ભીલડીને છે ને ચણોઠીને માળા આપો ને જ્યારે ઠેકડા માંડે મારવા. આ આપણે નાના જીવને તે ભગવાન આવું બધું થોડુંક આપે ત્યાં ખુશ. નાના છોકરાને કેમ બે પાંચ ચોકલેટ આપો તો પછી રાજી રાજી થઈ જાય. હા એવા આપણે જીવ છીએ. એટલે મહારાજ આવું બધું કંઈક ચોકલેટો બોકલેટો પકડાવી અને આપણને છેતરી જાય, ઘણા જન્મથી છેતરાઈશ. આ વખતે પ્રેમાનંદ સ્વામીના આવા કાવ્યો સાંભળીને પાકા થઈ જવું છે પ્રેમાનંદ સ્વામી જેવા. બીજી વાત જ નહીં, મારે તમે જ જોઈ, તમારા સિવાય કાંઈ ભાઈ સાહેબ દેશોની પગે લાગી તમને. એ આ હઠીનું કાંઈ કહેવું જ લ્યો, કેવી પરીક્ષાઓ કરે, છેલ્લે કરે ઓ અંતકાળે. શિવદીપની ગાદી જોઈશ લ્યો, અનંત બ્રહ્માંડને હાંકો એવું ઐશ્વર્ય જોઈશ, આવી વાતું કરે. નથી જોતું બાપા, નથી જોતું. અરે તમે બોલો એમ થાય ને બધા પરચા થાય ને તમે બીજાના મનનું જાણી જાઓ ને પાછું વટથી વાત કરાય, કાં જાણી ગયો ને તમારું, બોલો જોઈશ. અરે બાપા નથી જોતું, પગે લાગી તમને જાણી એટલું બસ. કોઈના અંતર્યામી થઈને કોઈના મનના સંકલ્પ કોઈ હું કરતો કાંઈ જાણવું નથી. તમારી મૂર્તિ જણાયા કરે ને એનું સુખ રહ્યા કરે હૃદયમાં, એટલી દયા કરો ને બાપા, ટોલે હું કામ ચડાવો. આમ પ્રાર્થના કરીને વળગવું જોઈ, નહીતર મહારાજ તો છે ને એની પાસે બહુ છે બધું, બહુ ખૂટે એમ જ નથી, ખાઈ પીવું સમજાણું. હઠીનું કાંઈ કેવું, શેતદીપની ગાદી જોઈ, વચન સિદ્ધિ, બોલો અંતર્યામીપણું, ઝાઝા રૂપ લઈ શકો એવું સામર્થ્ય, ઐશ્વર્ય, ઇન્દ્ર જેવું. અરે મહારાજ તમારી મૂર્તિ સિવાય કાંઈ દ્યોમાં બાપા દ્યોમાં. ઝીણોભાઈ શું કીધું ખબર છે, કે મારે હઠીનું કાંઈ કહેવું નથી, કાંઈ નહીં. તો કે ના, કેમ એમ, પાછા એમ કહો કેમ એમ, તો કે હઠી તમારો રહેશે તો મારે ક્યાં કહેવાની જરૂર છે, અને હઠી તમારો નહીં રહે તો મારું કીધેલું કાંઈ કામમાં આવવાનું, માટે મફતના ઉજાગરા ન કરવા. ખ્યાલ આવ્યો તમને? આવી સમજણ ક્યાંથી શીખવી? ઘણાય ભરામણ કરશ કે મારા દીકરાને સત્સંગ થાય એવું કંઈક કરો ને, મારા પતિને સત્સંગ થાય એવું કરો ને, મારા ઘરનાને સત્સંગ થાય એવું કંઈક ભગવાનને પ્રાર્થના કરો ને, અમારા સંબંધી કોઈ હરિભગત નથી ને એનું બધાનું સારું થાય એવું કંઈક ભગવાનને પ્રાર્થના કરો ને. ઝીણોભાઈ કે મારે કાંઈ કહેવું જ નથી, તમારા થાય તો તમે ધ્યાન રાખશો અને તમારા નહીં થાય તો હું પ્રાર્થના કરું એનો કાંઈ મિનિંગ જ નથી. કેમ જે તમારા નથી એને તમારે શું નાવાની સોવા. સંબંધીઓ ભગવાનના થાય તેનું કલ્યાણ થાય, ન થાય જાય. આય કોઈ કોઈનો હગો, કોઈ કોઈનો દીકરો, કોઈ કોઈનો બાપ કે કોઈ કોઈનો પતિ કે પત્ની કે ધણી છે જ નહીં, આટલું તો સમજવું જોઈએ ને સત્સંગ કર્યા પછી. હે મારા છોકરાને સત્સંગ થાય, કોનો છોકરો, કોની માં, કોનો બાપ, કોનો વર, કોની વહુ, કોનો ભાઈ, કોનું કોણ, કોનું છે જ નહીં. એ બધું ખોટું છે, એ જ અજ્ઞાન છે. અને મહારાજે એને તો મૂરખ કીધો વચનામૃતમાં, કે દરજીને ઘેરે ડગલો સિવાડ્યો ને પહેર્યો, તે દરજી મારો બાપ ને દરજણ મારી માં, એમ જે માને એ મૂરખ કહેવાય.
એમ કોઈક વાર વાણિયા બ્રાહ્મણ કે પટેલના જન્મ આવ્યો હતો એમ માને કે આ મારી બા ના મારો બાપ એ તો મૂર્ખ છે, એ તો વિપરીત બુદ્ધિ છે, એ કંઈ જ્ઞાન ન કહેવાય, સમજણ કાંઈ નથી. આ તો ઋણાનું બંધે બધા ભેગા થયેલા સંબંધથી છે. આજ આપણા છે કાલ બીજે અવતાર લઈને વળી કોકના થાય. પેલી કથા આવે છે અભિમાન્યુ પોપટ થયો હતો ને અર્જુન ન્યા ગયો ને ખીજાણો પોપટ આલી હું નીકળ્યો જ કે તું કેટલી વાર મારો દીકરો થયો છો, હું કોઈ જી તારે અહીં આવ્યો એક વાર તારો દીકરો છે ત્યાં સુધી આવ્યો. તો એ અર્જુનને એમ છું માર્યા લઈને તો એવી એક વાત તું છે, પણ સમજવાનો એમાંથી બોધ લેવો કે આ બધા અનેક વાર અવળ હવળ મા બાપ દીકરા બૈરા છોકરા થઈ ગયેલા છે. પ્રથમનું 21મું મહારાજે કીધું કે લખ 84માં જીવ અનેક વાર સ્ત્રી થઈ અનેક પુરુષને મળેલ છે ને અનેક વાર પુરુષ થઈને તમામ સ્ત્રી જાતિ માત્રને મળેલ છે. આમાં કાંઈ કોઈ ધર્મ પતિવ્રતા કાંઈ કોઈમાં કાંઈ નથી. અને છે ને એ વાત જ બધી સપનાતુલ્ય અને ખોટી છે. હવે એવીઓ બધીઓ નાશવંત પ્રાર્થનાઓ બીજાની હગાવાલા માનીને કરીને પોતાના જીવનું રહી જાય. હઠ્ઠીનું કાંઈ કહેવું જ કાંઈ કહેવું નથી. હઠ્ઠીને જ્યાં જવું એને જાય, મને ધામ ભેળો કરો કે બોલો હે બોલો, એને જ મમતા કહેવાય. સગા સંબંધીઓમાં જે હેત છે ને આ જ એનું સારું કરવાની ભાવના રહ્યા કરે. સાચી હગા છે એટલે બીજું શું, બીજું કાંઈ નહીં. સારું કરવું હોય તો ઘણા હરિભગત છે, એનું સારું કરવાની કેમ ઈચ્છા થાય છે? મૂળ તો એવું ને મારા બસ આજ ને લ્યો થયા માલિક, ભગવાનના જ માલિક થવાય. કહેતા ભગવાનને જ મારા એમ કહેવાય, બીજાને કોઈને મારા મનાય જ નહીં ને કહેવાય જ નહીં. આ આપણી ભૂલ છે, આ જ્ઞાન છે. કોણ જાણે કેટલી શિબિર પછી જ્ઞાન થાય ને કેટલી આત્મીય સભા પછી કંઈક સમજણ આવશે, કેટલું વાંચ્યું ને કેટલું સાંભળ્યું. પણ માળા દીકરાનું હૃદયમાંથી અહમ મમત્વ જાતું નથી, રાગ દ્વેષ મટતા નથી, માન મોટાઈ હટતા નથી. ભારે કર્યો આ આપણી કથા વાર્તા ને સત્સંગ બસંગ તો બધું છે ને સમુદ્રમાં છે ને પાંચની મોટર મૂક્યા જેવું છે. પાંચની મોટર મૂકી સમુદ્રમાં ને પાણી કાઢ્યું ને હાંજ સુધી કાઢ્યું ને પછી જોયું કેટલો અધૂરો થયો. અલ્યા ને આ હું કપાળ અધૂરું થાય ડેકા દેશ એમ જાણે કે હૃદયમાં કારણ શરીરમાં અજ્ઞાનનો સમુદ્ર ભર્યો છે. કથા વાર્તાને ગમે એમ આંકોની મશીન એન્જિનિયર માલિકોર કંઈ ઘટતું જ નથી. ભગવાન કાંઈ કૃપા કરે ને હવે તો એના પગ પકડીને એ જો દયા કરે, કંઈક મોટા પુરુષ દયા કરે ને મેળ પડે જ પડે. બાકી હટાઈ ગયા છે. પ્રેમાનંદ સ્વામીએ તો જમાવી દીધી છો. તજી અમૃત કોણ પીએ છાશ ને કેસ, એમને તો ખુમારી ચડી ગઈ. તજી મણી કોણ લીએ કાચને, બોલો મહારાજની મૂર્તિ રૂપી અમૃતની સામે ખાટી છાશ ગોઠવી દીધી વિષય રૂપી. માન મોટપને સંસારને હગાવાલાને આ બધું લોક ભોગને દેહને દુનિયા આ બધી છાશ, અને મહારાજની મૂર્તિ હો તો અમૃત હે. મહારાજની મૂર્તિ આગળ બીજા લોકધામ પણ છાશ, મહારાજની મૂર્તિ વો તો અમૃત છે. તજી મણી કોણ લીએ કાચને, મણી કોણ? તો કે મહારાજ ભગવાન પરમાત્મા હરિકૃષ્ણ શ્રી હરિ મણી. અને એની સામે અલ્યા ભાઈ આત્માનું સુખ એ કાચ અને બ્રહ્મનું સુખ એ કાચ, બીજી બધી પદવી બધી ઐશ્વર્ય પ્રતાપ મહાન દેવ ઈશ્વર બધું કાચ, બ્રહ્માંડાધિપતિઓ મોટા શાસકો યોગ સમૃદ્ધિ બધું કાચ, કાંઈ લેવાનું નહીં. મૂર્તિ એટલે મૂર્તિ બીજી વાત નહીં. આમ પ્રેમાનંદ સ્વામી કહે છે, કાંઈ તમને સારું ન લાગે ફરિયાદ કરવાનું મન થાય તો પ્રેમાનંદ સ્વામીને કહેજો કે આવી બધી મોટી મોટી વાતો લખીને વિયાઈ ગયા અહીં, હવે અમારે કાંઈ આ હમાતી નથી. સમજાણો આવા કીર્તનો ક્યાંથી ગોતીને લાવે છે ને મંડાઈ પડે છે આ બધા ભાઈ છે એટલે લાવ્યા. એ લખી ગયા એનો ક્યારેક તો ગાઈને આવો ઉપયોગ એનો થવો જોઈએ ને, જબરું છે નહીં. તજી અમૃત કોણ પીએ છાશ ને,
તજી મણીન કોણ લીએ કાચને કહેશો. સુધા સિંધુમાં શતાનંદ સ્વામીએ લખ્યું છે બહુ સરસ, નિમિષ માત્રમપ્યસ્ય દર્શનમ દેવ દુર્લભમ અનંતાંડસ્થ વિષય સુખાદપ્યધિકમ ચ તત્. સાંભળજો, નિમિષ માત્રમ અપી અસ્ય દર્શનમ દેવ દુર્લભમ. આ ભગવાન સ્વામિનારાયણનું એક નિમિષ માત્ર દર્શન પણ દેવતાઓને દુર્લભ છે, બહુ દુર્લભ છે. નિમિષ માત્ર આ મટકું મારો ને એટલી વારે મહારાજનું દર્શન દુર્લભ છે. અનંતાંડસ્થ વિષય સુખાદ, અનેક કોટી બ્રહ્માંડમાં રહેલા તમામ વિષયના સુખ કરતાય ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણનું એક નિમિષ માત્રનું દર્શન અધિક છે. કે સાંભળ્યું કે ન સાંભળ્યું? અનંત કોટી બ્રહ્માંડના તમામ વિષયોના આનંદ સુખના કરતાય સ્વામિનારાયણ શ્રીહરિનું એક નિમિષ માત્રનું દર્શન પણ અધિક છે, દુર્લભ છે દેવને તે, એમ સુધા સિંધુ કહે છે. આવો મહિમા છે પણ આપણા હૃદયમાં કોણ જાણે ઉતરતો નથી, આવું માધ્યમ હૃદયમાં આવતું જ નથી. જો આવું ઉતરે તો એક નિમિષ માત્રનું આવું માધ્યમ થાય તો અખંડ ભગવાન સાંભળ્યો ભૂલાય જ નહીં. અને વળી બહુ સરસ લખ્યું, એક રોમણી સ્થિતમ યત્તુ સુખમસ્યા સ્થિતેન ચ ન સામ્યમ યાંતિ સંહત્યા કોટ્યંડસ્ત સુખાન્યપિ. એક રોમણી સ્થિતમ યત્તુ સુખમસ્યા સ્થિતેન ચ. એક રોમણી સ્થિતમ યત્તુ સુખમસ્યા સ્થિતેન ચ ન સામ્યમ યાંતિ સંહત્યા કોટ્યંડસ્થ સુખાન્યપિ. લ્યો, ભગવાન શ્રીહરિની દિવ્ય મૂર્તિના એક રોમમાં જેટલું સુખ છે એટલું સુખ અનંત કોટી બ્રહ્માંડના તમામ સુખ માત્રને ભેળા કરો તો પણ એના કોટીમાં ભાગની બરોબર પણ થાય નહીં. બોલો કેટલું સુખ જોઈશ. આવા મહારાજ છે, આવું મહારાજનું સ્વરૂપ છે. આવા જો આપણે બેહી ગયો હોય, સમજાઈ ગયો હોય તો કેટલો બધો ભગવાનના સુખને પામવાનો ઉમળકો જાગે કો જોઈ. હે, ધ્યાન ભજનમાં કેટલો શોખ જાગે, કેટલી ભૂખ જાગે. આ તો મારા હાડા હાથ થાય તોય ધ્યાન ભજનમાં આ જોડાતા નથી, ને અવતારામાં આમાં તેમાં ફાંદા ફોડ્યા કરે. શું ભગવાનનું ધ્યાન ભજન ને સુખનું માધ્યમ ચીડ્યું છે બધાને? કાલ કેમ કરશો? હવે થાકી ગયા લાગો છે, આટલું ભજન તો બહુ થઈ ગયું. મારા વ્યવહારિક કામ ને વિષય ભોગ ને માન સન્માન બાર બાર મહિના સુધી કરે તોય થાકતા નથી. શિબિર ખાલી 5-7-9 દિવસની હોય એમાં થાકી જાય ને, સંસાર તો કેવડો મોટો તોય થાકતા નથી. નવી નવી કોળ સડે છે ત્યાં તો, મારા દીકલાને આમ ને મારા ઘરના નામ, આમાં કોઈ ઉમંગ જ નથી આવતો. એને આ વર્ષે આમ ને આપણો ઓલ્યો પ્લોટ ને ઓલ્યું મકાન આમ ને આ ફિક્સ ને આ પૈસાને આ ઘરાણા આમ ને આમ કોળ જ ચડે જાય, આમાં કોઈ ઉમંગ જ થતો નથી. એનો અર્થ એ થાય કે મહારાજ જેમ છે એમ હજી ગળે ઉતર્યા નથી. મહારાજ સમજાતા નથી કેટલું કેટલું બળ કરીએ છીએ, કેટલું કેટલું વાંચીએ છીએ, કેટલો કેટલો મહિમા ગાઈએ છીએ, કેટલું કેટલું કરીએ તોય મહારાજનો મહિમા જ થતો નથી. બોલો, હજ થઈ ગઈ છે હવે તો. એક રોમણી સ્થિતમ યત્તુ સુખમસ્યા સ્થિતેન ચ ન સામ્યમ યાંતિ સંહત્ય કોટ્યંડસ્થ સુખાન્યપિ. કરોડો બ્રહ્માંડના તમામ વિષય સુખોને ભેળા કરો ને તોય ભગવાનના એક રૂમાડાના સુખની બરોબર પણ થાય નહીં. હા, ન થાય ન થાય ન થાય. આવા મહારાજ સુખનો સાગર, હવે એવા મોટા સુખને આપણે જોતું છે કે જોતું જ નથી? મન લાગે નથી જોતું.
જો જોતું હોય તો આમ ન હોય, આમ આપણા વર્તન ન હોય. ભગવાનના સુખની ગરજ નથી, કેમ જે એ સુખનો મહિમા નથી. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું, અહીં ભીમનાથ મહાદેવ છે ને નીલકા નદીને કાંઠે, જેથી 69 કાળ પડ્યો તેથી ભીમનાથ મંદિરમાંથી ત્યાંના મહંત બાવાજીએ સદાવ્રત ખોલેલું રાંકા માટે. તે કાંઈક બશેર કે શેર જાહેર દેવાનું કાઢ્યું છે, શું કાઢ્યું ખબર નથી બહુ, પણ એમ કહે છે કે આ પ્રગણાના અન્નાર્થીઓ ભૂખ્યા મરતા કાળને લઈને કરગરતા રાંકા ભેગા થયેલા નીલકા નદીમ, અને ત્યાંથી આમ આમ માણસ ચડીને આવે અનાજ લેવા, તે પડા પડી કરે, હો પડા પડી, મને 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 આમ આમ લાઈનમાં આવીને ઊભા રહે, રાતના રાતના ઊભા રહે, હો રાત આખી, કે મને મને મને. હવે 2-5 શેર અનાજ હો એ જાહેર, પણ ભડભડતી પેટમાં ભૂખ લાગેલી, ખાવા દાણો મળે નહીં. તે ગુણાચિતાનંદ સ્વામી કે બહુ બહુ આમ ધક્કાધક્કી કરે ને, એટલે પછી ઓલા મંદિરના માણસ હોય ને એ ખીજાય, અને પછી ઉપરથી મારે ધક્કો, તે નીલકા નદીમાં બધા દદડતા પડે, તે સોલાઈ જાય આમ ઢાળમાં આમ ગોઠવેલું, જે વળી ઊભા થઈને કરગરકા કરગરતા આવે, ભાઈ સાહેબ મને આપો મને આપો, રોવે આમ ઊભા રહ્યા આમ એક બાજુ, વળી ધક્કો દેત પડી જાય, પાછા ઊભા થઈને કરગરે બોલો. અહીં શિબિરમાંથી આપણે કોકને ધક્કો માર્યો, જિંદગીમાં કુંડળમાં પગ મૂકે તાર, શું અમે કાંઈ સત્સંગના ભૂખ્યા મરી ગયા છીએ? હા, અને અથવા અહીંયા જ સત્સંગ છે તાર, અહીંયા સદાવત દેવાય ભીમનાથમાંય તો સોમનાથમાંય દેવાય છે, એમ છે. આપણી તો વાતો શું, તમારે જ્યાં આપણું મનનું ધૈર્યું થાય ત્યાં જઈને સત્સંગ કરીએ, અને મનનું ધૈર્યું ન થાય ને ભાગતા થાય, બીજું શું ને હતું. કલ્યાણની વાત તો થાય જ છે, ખરી ઉભા દીધો. કેવી ભૂખ, કેવી ગરજ, કેવું નિર્માનીપણું, આપણને મહારાજનો મહિમા હોય તો એવું ન હોય, એવી ભૂખ હોય તો આપણે એમ ન કરગરીએ, વહેલા ઉઠીને ન લાઈનમાં બેસી જાય. આ તો હાડા હાથે આવે છે આમ આમ સાદર કરતા. બોલો, રાજા મહારાજાની જેમ કાંઈ સમજાતું જ નથી. વાલા તારી મૂર્તિ અતિ રસરૂપ, રસિક જોઈને જીવેરેલો, વાલા એ રસના ચાખણ હાર, છાશ તે નવ પીવેરેલો. એ ન પીવે છાશ, એવા ધર્મ તનય સુખ ધામ છો સહજાનંદજી, એવા ધર્મ તનય સુખ ધામ છો સહજાનંદજી, એવા ધર્મ તનય, એવા ધર્મ તનય, એવા ધર્મ તનય, એવા ધર્મ તનય સુખ ધામ છો સહજાનંદજી, એવા ધર્મ તનય સુખ ધામ છો સહજાનંદજી, ભક્ત કલ્પતરુ પૂર્ણ કામ છો સહજાનંદજી, ભક્ત કલ્પતરુ પૂર્ણ કામ છો સહજાનંદજી, ભક્ત કલ્પતરુ પૂર્ણ કામ છો સહજાનંદ, આવા છો આવા તમે આવા, કેવા સમજેશ નહીં. પ્રેમાનંદ સ્વામી મહારાજને કેવા સમજેશ, આપણે તો હારી ડાળ જેવાને સમજ્યાજી, કેમ જે હારી મીઠી ડાળનો હબડકો લઈને હવાદ આવે તો મહારાજ ક્યાંય ભૂલાઈ જાય ને હવાદમાં રહબો થઈ જાય છે. હાવ સાચી વાત કરી, હો હાવ સાચી, કાંઈ અભિમાન રાખવાની જરૂર નથી. નગ્ન સત્યને છે ને મધની જેમ સાંટો. પરમાત્માને કાંઈ સમજ્યા જ નહીં, મને તો એ દુઃખ થાય, સારું આપણે કાંઈ સમજ્યા જ નહીં. આ પ્રેમાનંદ સ્વામી કેવું સમજે છે બોલો.
એવા ધર્મ તનય સુખધામ છો, કે છે એવા સુખધામ. ઓ કરોડો બ્રહ્માંડના વિષય સુખના આનંદને ભેળા કરીએ ને તોય ન થાય એક રૂમાડાના કોટીમાં ભાગ બરોબર, એવી આનંદમય મૂર્તિ છે. પણ એનું ધ્યાન કરવું ગમતું નથી, એમાં વૃત્તિ રાખવી ગમતી નથી. પલાઠી વાળીને બેસવું, વૃત્તિઓ હંકેલવી, મહારાજમાં એકાકાર થવું, મહારાજ આકારે રહેવું, માળાને ગમતું જ નથી. તો દેહાકારે થઈને વિષય આકારે થાય તો શાંતિ થાય. વિષય ન મળે તો તપી જાય, તમારે બાંધવા માંડે, કાંઈ ના કાંઈ ડખા થઈ જાય. બોલો, માન ન મળે, વિષય ન મળે, શબ્દ સ્પર્શ રૂપરસ સરખા ગોઠવાય નહીં ને અકળામણી થઈ જાય. અને વળી આપણે પાછા બધા ભગત અને એ પાછા હારા માયલા ગણાય. કોઈથી આપણને તો કાંઈ મોળાક નબળાક કે આમ જરાક ઉતરતી નજરે જ પાછા જોવાય જ નહીં આપણને, એમ એમાંય કેટલું વહમું લઈ જાય કે બસ અમારી કંઈ ગણતરી નહીં. એટલે ભલામણ ઝાડવો જા, તું ઝાડવો જા, રાખવા કરતાં ઘણી બધા વધારે રાખે છે. જો જેવો છે એવો તને ઓળખશે ને તો ઉકળે નાખ્યા વિશે, કારણ કે ઉકળામ પધરાવે જેવી વસ્તુ છો છતાંય તને છે ને મ્યુઝિયમમાં પધરાવ્યો છે. વિચારવા જેવું તો ખરું, આ કથા વિચારવા જેવી ખરી, કારણ શરીરના પોપડા કાઢે એવી ખરી. અને ભગવાન તો સુખધામ છે એ તો વાત આપણે સાંભળી ગયા. હવે ભક્ત કલ્પતરુ પૂર્ણ કામ છો, ભગતને માટે કલ્પતરુ છો, ભક્તના બધા મનોરથ પૂરા કરનારા છો. બોલો, એકવાર મારા જૂનાગઢ ગયા હતા ને વચમાં, પછી આમ ગઢડે જતા કોઈક ગામ આવ્યું તો નક્કી કર્યું કે આપણે કોઈને બોલવું નહીં. હવે એ ગામનો કાંઠી ને આ કંઈક ઊભો છે ને ત્રણ વાર સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલ્યો, તે મહારાજે જઈને હુંકારો દીધો જય સ્વામિનારાયણ. તો બધા કે આપણે નહોતું બોલવાનું, તો પણ બોલાવે તો બોલવું પડે કે નહીં. આવા પાછા ભક્ત કલ્પતરુ, આપણા સામું એણે જોયું જ નથી, આપણા દોષ જોયા જ નથી, નહીંતર તો આપણું કોઈ કાળે કલ્યાણ થાય એમ જ નથી બાપા. તો એનું એવું મોટું મન છે, એ મોટું દિલ છે દિલાવર બાપા, એટલે આપણું બધું હાલે છે. કારિયાણીના શીતબા હતા સમજ્યા, ચોમાસાનો દાડો અને સાંજે પછી આમ પથારી કરી, પથારી જોઈને મનમાં એમ થયું કે આવા વરસાદમાં મારો વાલમ ક્યાં હુતાય છે. કે એ વખતે મારા સારંગપુર હતા અને શીતબાઈ તો રડવા માંડ્યા કારિયાણીમાં, એટલું બધું ભગવાનમાં એ જ થયું ને સાચા દિલનો પ્રવાહ ધોધ છૂટ્યો. આય ભગવાનને અલબલાઈ નાખ્યા કે મહારાજ તો વરસતા મેહમાં ઉપડ્યા કે અમારા અટાણે કારિયાણે જ આવું. હરિભક્તો કે પણ મહારાજ આ વરસાદ વરસે છે, આ નદીમાં પાણી આવ્યું તો જે આવ્યું હોય અમારે કારિયાણીએ જવું. હા, મૂળજી બ્રહ્મચારી તો અરત ઉભા થઈ ગયા કે પણ મહારાજ અટાણે ન જવાય, તો કે હેઠો બે તું કાંઈ અડો આવીશ નહીં. ઉપડ્યા જ બ્રહ્મચારી વાહે આવ્યા, તે પેલા નદીએ પૂગ્યા તો પાણી બહુ, તે મહારાજે બ્રહ્મચારીને કીધું તમે ન આવતા ને જાહો, અને મહારાજ તો પાણીમાંથી હાલ્યા ગયા. કારિયાણી આવ્યા, બારણું ખખડાયું. કોણ? તો કે અમે કોણ? તો બારણું ખોલો એટલે ખબર પડે. શીતબાઈ બારણું ખોલ્યું તો કે હા હા મહારાજ, તમે આવ્યા અટાણે. હેતના આહુડાની ધાર થઈ ગઈ, પધારો ખમા મારા નાથ પધારો. મહારાજને અંદર લઈ ગયા હોય ને આનંદનો તો એને ભાર ન લીધો. બાઈને જે આનંદ થયો છે એ આનંદ હજાર મુખે શેષનો વર્ણવી શકે. આ ભાવ છે, પ્રેમ છે. મહારાજ તો પલ્લી ગયેલા, પછી મહારાજને તે બધા કપડાં આપ્યા કોરું કરવા, ને પછી મહારાજ કોરા થયા, ને પછી મહારાજને એમ ખબર પૂછવા માંડ્યા, ને આમ ચાકડો નાખી દીધો. મહારાજ અટાણે ક્યાંથી? મહારાજ કે બધું પછી કરો, ભૂખ લાગી, જેવો અહીં લાવો. તો કે સારું સારું બનાવી દે. તો કે ના સારું નહીં, પડ્યું અહીં લાવો. પછી તો રોટલા ને એવું મહારાજને આપ્યું, અને પછી જે પલંગ પાથરતા પાથરતા ઘાટ થયો હતો ને એના માથે જઈને મહારાજ પડ્યા. આવી વાતું છે ભક્ત કલ્પતરુ ભગવાન સ્વામિનારાયણ. ભગતની જો ભાવના હોય તો મારો વાલો હું નું હું કરી નાખે, એ તો પરમેશ્વર છે. કોઠાવી ગામના લક્ષ્મીબાઈ હતા સમજ્યા, રોટલા કરતા હતા. હાવ નાની એવી વાત છે ને, એમાં એક રોટલો એવો સરસ ફૂલ્યો
લક્ષ્મીબાઈને એમ થયું કે આ હા હા હા, રોટલો તો મારો પ્રભુ જમે એવો છે, મારો નાચ જમે એવો, કેવો સરસ ફૂલ્યો, મારો પ્રભુ જમે એવો છે. એ તને આવડાવી ગયા, પ્રભુ ક્યાં હશે, હું ક્યાંથી જમાડું, હું ક્યાંથી જમાડું. ત્યાં ખડકી ખખડી, ખોલજો, કોણ અમે? મહારાજ આવ્યો, મહારાજ તમે અટાણે ક્યાંથી કામ જતા હતા? એમ થયું થતા જઈ, ભૂખ બહુ લાગી છે ને એટલે આવ્યા છે, લ્યો જમવા દો, સમજાણું, હાલો હાલો બેહો, બેહાડ્યા, સમજાણું, લ્યો કેસ. એ જ રોટલો બહુ સરસ, સાચો અદ્ભુત વાત છે. એક વાત કંઈક એવી છે કે સંકલ્પ છેલો અને પછી એ ભાત બાંધીને બધા રોટલા લઈને વાડીએ જતા હતા. પછી મહારાજ હામા મળ્યા સખા સાથે, ગોહો મહારાજ તમે? ગા ભૂખ બહુ લાગી, શું છે આમાં? તો ભાતો તો લે, ઉતારો ઉતારો, અમને જમાડીશો? તો જમાડીએ મહારાજ. લ્યો રોટલો, તો કે આ નહીં, તો કે આ બીજો, તો કે આ નહીં, તો કેમ? અમારો આપો. તમારો એટલે? તો કાઢો, હું ઓળખું છું મારો રોટલો. એ કાઢ્યો, બધું આ રોટલો મારો. તો મહારાજ આ તમારો, એનું કારણ? તો કે એ રોટલા વખતે તમને ઘાટ થયો હતો, કે મારો મહારાજ જમે એવો આ રોટલો છે, આવા ભગવાન છે. સ્વામિનારાયણની વાતો બ્રહ્માંડમાં ક્યાંય ન મળે એવી વાતો છે. માટે આવી વાતો સાંભળીને મહારાજમાં હેત થવું જોઈએ, મહારાજનો નશો ચડવો જોઈએ. નશો ભગતો, નશો ચડવો જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રી હરિ મળે જ ક્યાંથી, એવા મોટા પ્રભુ મળ્યા છે. મહાદેવ્ય પ્રતાપ છુપાવીને સહજાનંદજી, મહાદેવ્ય પ્રતાપ છુપાવીને સહજાનંદજી, મહાદેવ્ય પ્રતાપ છુપાવીને સહજાનંદજી, મહાદેવ્ય પ્રતાપ છુપાવીને સહજાનંદજી, હયાનાથજી નર ભુવિ આવીને સહજાનંદજી, હયાનાથજી નર ભુવિ આવીને સહજાનંદજી, હયાનાથજી નર ભુવિ આવીને સહજ મહાદિવ્ય પ્રતાપ છુપાવીને ક્યાં એમનું તેજ, ક્યાં એમનો પ્રતાપ. પેલા પંચાળાના ચોથા વચનાવર્તમાં આવે છે કે કીડીના પગમાં કંઈ કાંટો વાગ્યો હોય તો એ એવું ઝીણું ઓજાર હોય એને નીકળે. એમાં જીવના હૃદયમાં અહંતા મમતા રૂપ કાંટો વાગ્યો છે, એટલે ભગવાન છે ને મનુષ્ય જેવા જ થઈને આવ્યા. મહાદેવ્ય પ્રતાપ છુપાવીનો, મહારાજ કે જો ભગવાન છે ને પોતાનો હોય એવો પ્રતાપ છે ને પ્રગટ કરે ને તો જીવને કંઈ હચ પડે નહીં, હું છે ભૂત છે માની લે. માટે હેતને હુવાણી થાય એટલા માટે મહારાજ આપણા જેવા જ થયા છે એમ, બાકી આપણા જેવા નથી કે છે. થયા નાથજી નર, નાથજી થયા નર, ભૂવિ આવીને, પૃથ્વી ઉપર આવીને માણસ જેવા થયા. આપણને સમજાવવા માટે ભાઈ નહીં સમજાતું. ભગવાન શ્રી હરિની દિવ્ય એવી અલૌકિક મૂર્તિ. એકવાર મારા જાતા હતા ખબર છે, વડતાલ તે ઓલો એક મળી ગયો હામો, ચોકડું જ પકડ્યું, ભગવાન શેના તમે, મારે બે હાથ તમારે બે હાથ. મહારાજ આમ કર્યું ને તે જીવ થઈ ગયો, ઘડીક નોખો એવો ઉપાધિમાં આવી ગયો, વાત કરો માં. પછી મહારાજે હરખું કર્યું, ઊભો થઈને દંડોળ જ કરવા માંડ્યો, તમે ભગવાન, તમે ભગવાન. મહારાજ કે હોય જ નહીં ને, અમારે બે હાથ તમારે બે હાથ. અરે બાપા હાથની ક્યાં કરો છો, મરાઈ જાત હમણાં હું તો. હરખું થઈ ગયું તરત. અદ્ભુત વાત છે આ તો, એની દયા છે. આવા પરમાત્મા મળ્યા છે આમ ખબર જ ન પડે. મહારાજ એકવાર ગયા હતા પણ સુખપરને, ત્યાંથી આવતા ને ગાર્ડન બેહીને તે રામપરાનો પાદર ઉતર્યા, તે ઓલો ખેડૂ કે મહારાજ અહીં ઘડીક બેહો તો હું નીન હવે લઈ આવું ગામમાં છીને, બળદને નાખી, તે બળદ છોડીને ઈવડી નીન લેવાઈ ગયો. એ બળદ એક બે પોદળા કર્યા, તે ઓલી જીવી વાણી છે ને પોદળા વીંધી હતી. બહુ સારી વાત છે. હા, કમળસિંહ વાંઝાની સ્ત્રી એ અહીંયા આવીને પોદળા લેવા ગઈ ને તો મહારાજ કહે અડતી નહીં. તો કેમ? તો કે અમારા બળદના પોદળા એટલે અમારા ને લેવાના નહીં. જેવી કે તમે ખરા છો, પોદળો લેવા ના પાડો છો, તો પાડીને ના.
સમજાણું ના પાડી કે નહીં. મહારાજ કે અમે ના પાડી તો ન લેવાય ને. જીવી કે પોદલો લેવાની કોઈ સારું માણા ના ન પાડે કે તમે છો કોણ કે. મહારાજ કે અમે તો દાદા ખાચરના ગુરુ છીએ. તો કે ઓલા સ્વામિનારાયણ ભગવાન કે ઈ તો કે હા. તો કે ઓહો સ્વામિનારાયણ ભગવાન તમે પોદલો લેવા ના પાડો. મહારાજ કે તમારા પતિ ક્યાં છે. તો કે ગામમાં હાઈટે બેઠા છે. તો કે નામ હું. તો કે નામ ન લેવાય ને અમારે બાયુ માણાને. મહારાજ કે નામ લ્યો ને તો પોદળો લેવા દો. જીવે વિચાર કર્યો કે આ સ્વામિનારાયણ ભગવાન છે એ તો બહુ મોટા છે અને મોટા પુરુષ આગળ કાંઈ નામ લેવા વાંધો નહીં. તો કે મારે ધણીનું નામ છે કમળસિંહભાઈ. મહારાજ કે એમ કરે હું. તો કે શું કરે આટા દે એમ. તો કે હા આટા દે. તો કે કમાઈને કાંઈ દે. તો કમાઈને કાંઈ શું દે. કઈ જોઈ નહીં કે હું આ બધું સાણ વીણું ઉકડો ભેગો થાય તો વેચીને થોડું ઘણું કંઈક આવે મારે દાણા લઈ. મહારાજ કશું કાંઈ નહીં. મહારાજ કે તમે એને બોલાવી આવો જાઓ. તે દોડાદોડી ગઈ કમળસિંહભાઈને બોલાવી લેવી. કમળસિંહભાઈ આવ્યા. એ બહુ સાધુ પ્રેમી હતા. એને સમજાવી દીધું જીવીએ આ સ્વામિનારાયણ ભગવાન છે કે હરખા પગે લાગજો. સમજ્યા. કમળસિંહભાઈ તો બહુ મહિમાવાળા હતા. આવીને પગે લાગ્યા. મહારાજ કે આમ હાવ ગરીબ સ્થિતિમાં જીવો છો એના કરતાં કંઈ વેપાર કરતા હો. તો મહારાજ હું વેપાર કરવો પૈસા જોઈને. મહારાજ કે અમે તમને ગઢડે લઈ જઈએ ત્યાં દાદા ખચર આગળથી પૈસા દેવડાવી ત્યાં તમે રહ્યો વેપાર કરજો સત્સંગ કરજો. તો કે જેમ કહો એમ. તરત હો તમે કહો એમ. તો મહારાજ કે હાલો બે ગાડા. તો કે આ બેઠા ઈન જીવી બે ગાડે બેહી ગયા. ગાડું જોડીને ગઢડે દાદા ખાચરને કે દાદા આ બહુ સારા હરિભગત છે એને સારું એક મકાન આપી દે એને અમુક રૂપિયા આપ. વાણિયાના દીકરા છે બીજું કામ ન કરી જાણે વેપાર કરશે અને આ સાધુ સંતોની સેવાને દર્શન કરશે. લ્યો હા લઈ આવ્યા મહારાજ. પણ દાદા ખાચરને કોઈ દી સંકલ્પ નહીં હો આ વેચમાંથી ક્યાંથી આમનામ લઈને આવો છો આ બધા શાલિગ્રામ. મોટી બા લાડુબાને કોઈ દી અભાવ નહીં. મહારાજની કોઈ ક્રિયામ નહીં. એ તો ભાવથી મકાન આપ્યું ભાવથી પગે લાગે. આનંદાદા એવા હતા હા કે આ બધા અહીં જે આવે ને તમારે મુક્ત માનવા એટલે મુક્ત જ માને બીજી વાત જ નહીં. ગમે એ હોય ને આવો બાપા આવો બાપા જમી લો. બસ આપણને એમ થાય દાદા ખહુરીઓ તમાકુમાં ઢો ને આ ક્યાંથી આવ્યો એને આ દાદા આવો બાપા. હા એ વાત જ મારી અલૌકિક છે. એ થવું કઠણ છે. તે લાવીને મકાન આપ્યું ને આ પછી તે મહારાજ તો વળી એક દિવસે તે ગયા સવારનો પહોર હતો ને શેઠ કંઈક બહાર ગયા છે ને જીવી રોટલા કરતી હતી. તે મહારાજ તો જઈને આગળ બેસી ગયા તાપા. આને કાંઈ રોટલા કરતા આવડે નહીં ભમરા પડે. મહારાજ કે આમ રોટલા ન હોય કે ઊભી થા હું શીખવાડું. પોતે બે રોટલો કરવા બધું શીખવાડ્યું. આમ મીઠું આમ પાણીને આમ મહળવું ખૂબ ને પછી પાણીવાળા હાથ કરવાના આમામામામામા કરવું. પછી આમ તાવડી પહેલાં સાફ કરીને કે કંઈક સોટ્યું હોય તો વળી પાછું એ કાણું પડી જાય ભૂમરો થાય ના એ આમ નાખ્યું. પછી પહેલાં કે ઝરીક સડે ને પછી ફેરવી નાખવાનો પછી હારી પેટ સડવા દેવાનું પછી આમ નાખો એટલે ફૂલ એમ તેમ બધું શીખવાડ્યું ને પછી એવો રોટલો ફૂલ્યો. એક રોટલો કર્યો મહારાજે. પછી કે લ્યો આમ કરીજો એમ કહીને મહારાજ તો વ્યાઈ ગયા. પછી કમળસિંહભાઈ આવ્યા. સમજ્યા જીવી માંડી વાત કરવા. મહારાજ આવ્યા હતા કે મને રોટલો શીખવાડ્યો કે અહીં બેઠા હતા રોટલો કરવા. હા પણ જીવીના મનમાં એમ થયું કે મહારાજે બધું અભડાવી નાખ્યું. ધર્મવાળી તો ખરી હો અભડાવી નહીં. પણ મહારાજ બધાનું ખાય એટલે મહારાજની એ રીતે આબરૂ બહુ હારી નહીં. એટલે જીવી કે પણ અભડાવી નાખ્યું કે પછી મહારાજનો રોટલો કરેલો જીવીએ છે ને આ ભડશેટવાળો જાણીને છૂટો મૂકેલો. એ કે આ રોટલા ભેગો નહીં એ તો મહારાજનો અડેલો એમ પાછું સોખું બોલે એવું પાછું. મહારાજ કે એમ કર એ રોટલો મને દઈ દે તું ન ખાતી. તો કે લ્યો આમથી હું ન જ ખાવાની કે. કમળસિંહભાઈ એ રોટલો જીમ્યા આવો. હા કાંઈ બોલ્યા નહીં. એને મનમાં ખબર પડી કે આ અક્કલ બુઠ્ઠી છે આવો
કંઈ સમજ જ પડતી નથી. મહારાજના હાથનો રોટલો અલ્યા ખાવા મળે, પણ આને અભરશેઠમાં જ બારી નીકળતી નથી. આવું થયેલો. અને એક દિવસ મહારાજ બધા કાંઠી દરબારને રમાડતા હતા તોલડી ઠેકવાનું, એમ તોલડી પકડીને બેહે મહારાજ, પછી કે આવો દોડોપ, પછી ઠેકડો મારે. એમાં કમળસિંહભાઈને આવું પહેલાં, મહારાજ કે કમળસિંહ તને તોલડી ઠેકતા આવડે? તો કે આવડે ને. આવો કે. હવે કમળસિંહભાઈ આમથી દોડ્યા, અરે ઓલી કરતી જીવીને આપવું. અને મહારાજે કરી લીલા, કમળસિંહભાઈ દોડીને ઠેકવાઈ ગયા. મહારાજે હું શું કર્યું? તે ભટકીને પીડ્યા. અને કાઠી દરબારો સાધુ મહારાજ બધા દાંતે દાંત કાઢે. અલ્યા વાણીઓ ખાઈપક્યો, કે છે હાલે લે અલ્યા વાણીયા, આ ન આવડતું હોય તારે ન કરાય સુરો ખાચર, કે ભણવું આ અમારું કામ, કે આમાં ટાંટિયા ભાંગી. અને જીવી ખીજાણ્યો. એ કે ખબર પડે છે કાંઈ આ ધંધો તમને કોણે કીધો? ટાંટિયા બાંટિયા ભાંગશે, સેવાને હળદર તો બધું સોંપડવાનું મારે ને, કે આપણે કરતા હોય કરી ખાઈ, કે જીવી ખીજાણી. તે કમળસિંહભાઈ કે પણ આમાં તને શેનું વહમું લાગે છે? મહારાજ હસે છે, સંતો હશે, બધા ભક્તો હશે, દરબારો હશે, હું એ હસું છું, તું હું તોબડો સડાવીને બેઠી, કે બધા હસતા હોય તારે હસાય. અને જો કે આપણે કાંઈ એવા રૂપિયાવાળા નથી. તે બધાને ખૂબ સારી રસોઈ દઈ, ધોતિયા ઓઢાડી, સારો ઉત્સવ કરાવીને બધાને આનંદ પમાડીને રાજી કરીએ, કે છે આપણી પાસે એવો વ્યાત? આપણે આવી રીતે પડીને ગલોટિયા ખાઈને બધાને હસાવીને રાજી કરીએ, કે મફતિયા. આમ કમળસિંહભાઈ બોલ્યા, ગજબનું સંશોધન છે એમનું. આમ રાજી કરીએ, કે આમ ભગવાન શ્રી હરિને કમળસિંહભાઈએ રાજી કર્યા, અને મહારાજે એમને રાજી કર્યા. ત્યાંથી એના જાણીને અહીં લઈ આવ્યા, ને ભજન કરાવ્યું, ને ધંધો કરાવ્યો, ને વેપાર કરાવ્યો, ને બધી રીતે સુખી કરી છેવટે અક્ષરધામ આપ્યું. ને આવા દયાળુ પ્રભુ મળ્યા છે માટે કોઈ ચિંતામાં ન આવી જતા. પ્રેમાનંદ સ્વામી જેવું તો આપણા ચેવ ક્યાંથી થવાય, પણ મારો વાલો દયા કરશે ને છેવટે અક્ષરધામ આપશે. લ્યો સજાનંદ સ્વામી મહારાજની જય.